हे राम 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 हरे हरे कृष्ण माताजी दंडवत प्रणाम। हरे कृष्ण माताजी दंडवत प्रणाम। हाँ आवे छे। हरे कृष्ण माताजी दंडवत प्रणाम। हरे कृष्ण। हरे कृष्ण સર્વને અવાજ આવે છે મારો ઉમલા માતાજી? हरे कृष्ण माताजी हाँ आवे छे। कृष्ण। हाँ आवे छे माताजी। हरे हाँ कृष्ण माताजी हरे कृष्ण माताजी। हाँ हरे कृष्ण अवाज આવે છે બરાબર? हाँ आवे छे। हाँ माताजी। हरे कृष्ण खूब खूब स्वागत છે આપ સૌનું ઉમલા માતાજી, લતા માતાજી, આરતી कृष्ण माता માતાજી, સુરક્ષા માતાજી। આપ સૌનું ઇસ્કોન મંદિરથી ચાલતા શ્રીમદ ગીતાના ક્લાસમાં હું આનંદ પ્રદાન ગોપાલી દેવીદાસી ખૂબ સ્વાગત કરું છું। આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું। हरे कृष्ण माताजी। हरे कृष्ण तिला प्रभु। हरे कृष्ण माताजी दंडवत प्रणाम। हरे कृष्ण परेशा प्रभु जी। हरे कृष्ण मोहन सिंह बारिया प्रभु जी। हरे कृष्ण हरे माताजी। कृष्ण हरे कृष्ण माताजी दंडवत प्रणाम। हरे कृष्ण रीना हरे माता जी। कृष्ण। हरे कृष्ण हरे कृष्ण माताजी। हरे कृष्ण हरे कृष्ण नैना माता जी। हरे कृष्ण माता जी स्वागत है आप सबનું। कृष्ण माताजी। हरे हरे कृष्ण। हरे कृष्ण हरे कृष्ण माताजी दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम दंडवत प्रणाम। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः पदामयं ददाति स्वपदान्तिकम्। श्री गुरु श्रीयुतपदकमलं श्री गुरुं वैष्णवांश्च श्री रूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ओम विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमती भक्तिवेदांत स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण भूति माता जी वेलभा प्रभु हरे जी। कृष्ण माताजी। हरे कृष्ण भूति माता जी काली माता जी। हरे कृष्ण नीलपा माता जी। हरे कृष्ण हरे कृष्ण माताजी सादर प्रणाम। माताजी। खूब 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 आपको स्वागत हरे है। हरे कृष्ण माताजी। हरे कृष्ण माताजी दंडवत प्रणाम। हरे कृष्ण आरती माता जी। हरे कृष्ण हरे कृष्ण। तो आज આપણે પ્રકૃતિના ત્રણ ગુણો વિશે સમજવાનું છે। હવે આમાં કેવું છે કે આપણે શા માટે આજે પ્રભુજીના ક્લાસ આપણે મેં લીધો છે બરાબર, તો કન્ટિન્યુટી જાળવી બહુ જરૂરી છે। એક પણ દિવસ બ્રેક પડી જાય ને આપણે તો ભગવદ ગીતાનું જે આ જે જ્ઞાન છે આખો જે ફ્લો છે બરાબર એ કન્ટિન્યુ તમે જો ના સમજવા મળે તો ખૂબ આપણને સમજવામાં જો ગીતાનું જ્ઞાન તો આમે ખૂબ અઘરું છે। આપણે જાણીએ છીએ કે વેદ વ્યાસજીએ બધા જે વેદ લખ્યા પછી એમને પુરાણ લખ્યા
અને પછી એની અંદરથી પાછા પુરાણમાંથી પાછા ભાગવત પુરાણ લખ્યા, પેલા એમને 17 પુરાણ લખ્યા, પછી એની અંદરથી એમને થોડોક સાર આપ્યો, એટલે આપણે કહીએ કે અપેક્ષિતમાં, ટૂંકમાં, અને એ ભગવાને આપણને જે આપ્યો છે. તો ટૂંકમાં જે વસ્તુ છે એને પછી ડિટેલમાં સમજવી હોય તો કેટલું અઘરું પડે એમ. એટલે અઘરું તો છે, પણ આપણે સમજી શકીશું, ચોક્કસ સમજી શકીશું. તો ક્યારે સમજી શકીશું? તો મેં ગઈકાલે પણ એક સ્ટોરી કીધી હતી ચૈતન્ય મહાપ્રભુ વિશે. તો આજે પણ આપણા જેને કહેવાય ને, અહીંથી તમને જે પણ કઈ સંભળાવવામાં આવશે એ દરેક વસ્તુ શાસ્ત્ર સંબંધિત, એવું નહીં કે ઉપજાવેલી વાતો કાઢેલી હશે, બરાબર? તો હું તમને એક ભાગવતમની અંદર જ એક સ્ટોરી આવે છે કે જે હું તમને કહીશ કે કઈ રીતે આપણી ઉત્કંઠા કેવી હોવી જોઈએ કે આપણને ક્યારે વસ્તુનું જે જ્ઞાન છે પ્રાપ્ત થશે. જો ભગવાને ગઈકાલે પણ તમને કીધું હતું, ભગવાને તો આપણને કીધું કે લાયકાત તો હોય તમારી, બરાબર, કે ભગવાનના ભક્ત બનવા પડે, પછી આપણે શું થવું પડે કે ભગવાનની ઈર્ષા ન કરાય, બરાબર. અને જ્યારે ભગવાનને આપણે શરણાગત થઈએ ત્યારે આપણે ભગવાનને આપણે સમજવા માટે ગીતા સમજવા લાયક બનીશું, બરાબર. તો હવે આપણે વિચારીએ કોઈ વ્યક્તિ મિત્ર બનવો છે, બરાબર, તો આપણે હંમેશા કહીએ કે મિત્ર કેવા, મિત્રતા કોની સાથે થાય? તો કે સરખા સાથે થાય. જોજો આપણે કે જો કોઈ ગરીબ હશે તો એનો મિત્ર કેવો હશે? ગરીબ હશે, બરાબર. પૈસા વાળો હશે તો એનો મિત્ર કેવો હશે? પૈસા વાળો હશે. જનરલી આવું જ હોય છે, તો જ કનેક્શન થઈ શકે. આપણા વિચારો છે જે આપણા શ્રેષ્ઠ મિત્ર હશે તો એ આપણા ક્યારે હશે કે આપણા વિચારો એની સાથે મળતા હશે, બરાબર છે ને? આપણા વિચારો મળવા જરૂરી છે. તો ભગવાન એમ કે છે કે તું મારો મિત્ર બન. તો ભગવાનના મિત્ર બનવું તો ભગવાન જેવું કઈ રીતે બની શકાય? ભગવાનને મિત્ર બનાવવા છે. ભગવાને અર્જુનને એમ કે છે કે તું મારો મિત્ર છે એટલા માટે તું ગીતાનું જ્ઞાન લેવા માટે લાયક છે. હવે હું ને તમે તો ભગવાનને મિત્ર કઈ રીતે બની શકાય? મને તો વિચાર આવ્યો હતો, બરાબર, કે આપણે ભગવાન વિશે, ભગવાનનું જ્ઞાન લેવું હોય, ભગવાનના મિત્ર બનવું હોય તો કઈ રીતે બની શકાય? વિચાર તો આવે ને કે મિત્રતા હંમેશા કોની સાથે થાય? સમોવડિયા સાથે થાય. તો આપણે અને ભગવાનની કઈ કમ્પેરિઝન, બરાબર છે? તો હું તમને એક વસ્તુ વાર્તા કહું કે ભાગવતમાં આવે છે, આત્મદેવ કરીને એક વ્યક્તિ હતા, બરાબર, અને એની પત્નીનું નામ હતું ધુંધુરી. હવે એ વ્યક્તિ ખૂબ સુખી સંપન્ન હતો, કોઈ તકલીફ નહોતી એને, ફક્ત એને એક સંતાન નહોતું. એટલા માટે એના એક દિવસ એક બહુ જ મહાન સંત પધારે છે. તો સંતને કહે છે કે મારી પાસે બધું છે પણ મારી પાસે એક સંતાન નથી. ત્યારે એ સંત એમ કહે છે કે ભાઈ સંતાન થશે તો પણ તને સુખ મળે એવું કઈ જરૂરી નથી એમ. તો કે ના, પણ કે મારે સંતાન જોઈએ જ છે, કારણ કે આપણે જાણીએ છીએ કે આપણા જયારે મૃત્યુ થાય છે તો આપણા બધા કર્મકાંડી જે બધું જ્ઞાન, આપણું જે કર્મકાંડ કરવાનું છે એના માટે સંતાનની જરૂર પડે છે. તો કે ના, મારે એક સંતાન જોઈએ જ છે. તો કઈ નહીં, કે એ વખતે યુગ હતો કે યજ્ઞ કરીને જે એ પુત્ર કે આપણને ખબર છે કરતા હતા. તો યજ્ઞ કરી એમાંથી પ્રસાદ લઈ અને એમણે આપ્યો કે લે તારી પત્ની ખવડાવી દેજે, તારે પત્નીને પુત્ર થશે. તો પછી એમણે એ પ્રસાદ છે એની પત્નીને આપ્યો, એની પત્નીને પ્રસાદ આપ્યો અને પછી કે તું આ ખાઈ જજે એમ. હવે એની પત્ની શું કરે છે, એને પુત્ર જોતો જ નહોતો, બરાબર, કે એને પોતે જેને કહેવાય કે ગર્ભવતી થવું એ એને પોસાય એવું જ નહોતું. એ બધું અલગ અલગ વિચાર કરતી હોય છે કે ગર્ભવતી થઈ તો આવું થાય તેવું થાય, હોય છે, ઘણી સ્ત્રીઓ આવી હોય છે. તો એ શું કરે છે, એ જ પ્રસાદ એ એની બેનને ખવડાવી દે છે કે તું આ ખાઈ લે એમ. કારણ કે એની બેનને ઓલરેડી 10 સંતાન હતા જ, તો એની બેનને આપે છે કે તું આ પ્રસાદ છે તું ખાઈ લે એમ કે. તો એની બેન કે છે કે મારે તો ઓલરેડી 10 સંતાન છે અને પાછી હું અત્યારે ગર્ભવતી છું એમ, તો મારે એ પ્રસાદ ખાઈને શું કરવું? તું એક કામ કર, આ ગાયને ખવડાવી દે. એટલે પછી એ પ્રસાદ છે ગાયને ખવડાવી દે છે. અને ટાઈમ થશે એટલે કે છે તું હવે નાટક કરજે કે તું ગર્ભવતી છે અને મારું જે બાળક છે એ 9 મહિને હું તને આપી દઈશ. પછી આવું કરે છે અને એ બાળક છે એ 10 મહિને બાળક થાય છે તો એ પેલી ધુંધુરીને આપી દે છે. અને પછી પેલું ગાયને પણ 9 મહિને જ પુત્ર જ આવે છે, કારણ કે પ્રસાદ ખાધો તો એને. એટલે ગાયને પણ પુત્ર આવે છે, પણ એ પુત્રને ગાય જેવા કાન હતા. તમને ખબર હશે, ગોકર્ણ નામ તમે સાંભળ્યું હશે, બરાબર. તો એ પછી એ પુત્રનું નામ છે ગોકર્ણ. હવે પુત્ર જે ગોકર્ણ હતો એ યજ્ઞમાંથી પ્રસાદ રૂપે એ જન્મેલો, એટલે 100% સત્વગુણમાં રહેલો વ્યક્તિ. અને પેલી જે પત્ની હતી એ પત્નીને 10 પુત્ર હતા અને 11મો પુત્ર થયો. આપણે જાણીએ કે કેવો પુત્ર હશે. એટલે પેલો જે પુત્ર હતો બહુ જ ખરાબ, એટલે ખરાબમાં ખરાબ ધુંધુકારી, આપણે બધાએ સાંભળ્યું હશે
કે એનું નામ હતું ધુંધુકારી, અને એ બહુ જ ખરાબ પ્રવૃત્તિનો થાય છે. એટલો બધો ખરાબ પ્રવૃત્તિનો થાય છે કે એના લગ્ન થાય છે, તે છતાં એની પત્નીને પણ એને ખરાબ કૃત્ય કરીને કાઢી મૂકે છે, અને બીજી 5 વેશ્યાને ઘરમાં બોલાવે છે. એના પિતા માતા તો આત્મહત્યા કરી લે છે. આટલું બધું ખરાબ કર્મ કરતો હોય છે. અને પછી એ પોતે જેને કહેવાય કે નહીં કરવાના કામ, ચોરી લૂંટફાટ બધું જ કરતો હોય છે. તો એક દિવસ એ ચોરી કરી, અને ચોરીનું ધન છે એ હતું રાજાનું. એ ખૂબ ધન લઈ આવે છે રાજાનું ચોરી કરીને, અને પછી કે હવે મારે આખી શાંતિ. હવે આ બાજુ ઓલી જે 5 વેશ્યા હતી, એ 5 વેશ્યા શું થાય છે કે રોજ તો ચોરી કરીને લાવે છે, વાંધો નહીં, પણ હવે આજે છે એ કે જે આ ચોરીનું ધન છે રાજાનું છે, તો રાજા ચોક્કસથી આને પકડી જશે, તો કે આપણું શું થશે એમ. એટલા માટે એ લોકો શું કરે છે, એ ધન લઈ સંતાડી દે છે એ લોકો, અને પેલા એના જે ધુંધુકારી છે એને મારી નાખે છે. હવે ધુંધુકારીની ગતિ કેવી થાય આપણને ખબર છે, જેવા કર્મ કરી એવી ગતિ થાય. તો પછી એ વ્યક્તિ છે એની જે ગતિ છે એ ખૂબ ખરાબ થાય છે, બરાબર. એને કહેવાય કે પિશાચ યોનિમાં એ જન્મ લે છે. હવે ભૂત અને પિશાચ આપણને ખબર છે બે અલગ અલગ યોનિ છે. પિશાચ યોનિમાં કેવું થાય છે કે એ વ્યક્તિને બધું ભૂખ લાગે, તરસ લાગે, બધું જ લાગે, પણ એને બધો એનો અહેસાસ થાય, પણ શરીર ન હોય એટલે એને બહુ જ તકલીફ પડે. હવે આ બાજુ છે એનો બીજો એનો પેલો ભાઈ જ કહેવાય, કારણ કે ગોકર્ણ હતો, એ પ્રસાદમાંથી ઉત્પન્ન થયેલો હતો. તો ગોકર્ણ છે એક દિવસ એના ઘરમાં કામ કરતો હશે, કથા કરતો હશે, તો એ વખતે એને એવો અહેસાસ થાય છે, અને પેલો જે પિશાચ છે એ બોલે છે, એને એનો અવાજ એ સાંભળે છે, અને કહે છે કે ભાઈ હું આવી રીતે પિશાચ યોનિમાં થયો છું, તો તું કે મારા માટે કંઈક કર. અને પછી એ ગોકર્ણ છે એને તો એક જ્ઞાની હતો, એને ખબર હતી કે કઈ રીતે આની મુક્તિ થશે. તો એટલા માટે એ શું કરે છે, ભાગવતમની કથા કરે છે. તો 7 દિવસ ભાગવતમની કથા કરે છે, અને 7 દિવસમાં, અને એ જે પેલો પિશાચ હતો ને એને ક્યાં બેસાડે છે, તમે વાંસનું ઝાડ જોયું હશે, બરાબર. વાંસની ઝાડમાં ગાંઠ હોય છે, એક ગાંઠ હોય ને 7 ગાંઠ હોય છે, અને વાંસનું ઝાડ અંદરથી પોલું હોય, ખ્યાલ હોય તો, બરાબર. તો એ જે 7 ગાંઠની હોય ને, 7ની ગાંઠ ઉપર છે પેલો બેસે છે, અને પછી એ જે કથા કરે છે, તો એક દિવસે કથા કરે છે એટલે પેલી ગાંઠ છૂટે છે, ને 7મા દિવસે પેલી આખું વાંસ છે આખું છૂટી જાય છે, અને એમાંથી પેલો પિશાચ છે, એ પિશાચ છે એની મુક્તિ તો થાય છે, પણ વૈકુંઠમાંથી વૈષ્ણુદૂતો એને લેવા આવે છે. ગોકર્ણ આ બધું જોવાય છે. હવે જયારે આ કથા કરી હતી ને, ત્યારે એને આખું ગામ ભેગું કર્યું હતું. તો પછી કથા તો આખા ગામે સાંભળી, તો વૈકુંઠમાં વિષ્ણુદૂતો ફક્ત એ પેલી વ્યક્તિને જ લેવા આવ્યા કે જે પિશાચ હતો. આવું કેમ થયું, કોઈ કહી શકશે? હરે કૃષ્ણ માતાજી. એણે ભાગવતમની કથા કારણ કે છે ને સતત એનું ચિંતન કરતો હતો. ભાગવતમનું જે પણ શ્રવણ કરતો એનું સતત ચિંતન કરતો હતો, એને કારણે એને આ યોનિમાંથી મુક્તિ મળી. હા, એનો એક ઉદ્દેશ હતો ને, કે મારે આ યોનિમાંથી છૂટવું છે, એક એનો ગોલ હતો, બરાબર. પછી તો ગોકર્ણ શું કરે છે, બધાને કહે છે કે ફરીથી કથા કરે છે, અને આખા ગામને વૈકુંઠ લઈ જાય છે. પણ એક વસ્તુ આમાં સમજવાની છે કે આપણે જે સમજવું છે એ સમજવા માટે આપણે નિશ્ચિત, આપણે ઉત્કંઠા આપણામાં એકદમ, આપણે કહીએ ને કે ગુજરાતીમાં આપણે કહીએ ને એકદમ આપણે તીવ્ર ઈચ્છા હોવી જોઈએ, બરાબર. કોઈ પણ વસ્તુ આપણે જ્યારે બને છે તો પહેલા આપણી ઈચ્છા જાગૃત થાય છે. આપણે કાયમ કહીએ છીએ કે તમે ભગવાનની સેવા કરવાની તમે ફક્ત ઈચ્છા કરો. જો તીવ્ર ઈચ્છા થશે ને તો વ્યવસ્થા ભગવાન કરી દેશે. કોઈ આમાં છે ને કોઈ શંકા જ નથી કે જ્યારે આપણી ઈચ્છા તીવ્ર હશે તો ભગવાન એ પૂરી કરશે. તો હવે જેમ જેમ આપણે ભગવદ્ ગીતાની અંદર આગળ વધતા જશું, તેમ થોડું આજે બધા ટેકનિકલ વિષય આવશે. બધા ગઈકાલે હતો વિષય ટેકનિકલ હતો, આજે પણ આ 3 ગુણો છે સમજવો ખૂબ અઘરું છે. કઈ રીતે આપણે જાણી શકીએ કે 3 ગુણોના કારણે જ આ શરીર દુઃખ ભોગવે છે, કઈ રીતે સમજી શકાય? તો આ સમજવું હોય તો પહેલા આપણે એના માટે જેને કહેવાય કે આપણે ખૂબ ધૈર્ય, ઉત્સાહ આપણામાં હશે તો આપણે સમજી શકીશું. હવે આ ચિત્રમાં બતાવ્યું છે કે આ 3 ગુણો છે, બરાબર. 3 દેવી બતાવી છે, અને ઉપર ભગવાન કૃષ્ણ બતાવ્યા છે. તો આ 3 ગુણો એટલે શું છે એકચ્યુઅલી? 3 ગુણો, પ્રકૃતિના 3 ગુણો એટલે શું છે? ત્રિગુણાત્મિકા માયા, જે પ્રભુને માયા દેવી. યસ, આ ત્રિગુણી માયા દેવી છે, બરાબર. આપણે એને માયા, તો આ માયા દેવી શું છે? આખી પ્રકૃતિ આ માયા દેવી જ છે. જે આ આપણું જે આ ભૌતિક જગત છે,
આ ભૌતિક જગત છે એ પૂરેપૂરું આ 3 ગુણો અને આપણું જે અહંકાર છે એનાથી જ બિલ્ડ થયું છે. તમે જ્યારે જો લેવલ 2 માં આવશો અને ક્લાસ લેવાનું મારે થશે તો હું તમને બહુ સરસ સમજાવીશ કે કેવી રીતે આ 3 ગુણો પ્લસ મિથ્યા અહંકાર જ્યારે એ મિશ્રિત થાય છે એટલે આ સૃષ્ટિ ઉત્પન્ન થાય છે, આ શરીર કેવી રીતે બને છે, એ બધું આ 3 ગુણો થકી જ બને છે. તો 3 ગુણો છે. તો દાખલા તરીકે આપણે જોઈએ છીએ કે જો આમાં રજસ, તમસ અને સત્વ 3 ગુણો છે, તો એ રીતે 3 ગુણોમાં અવલંબિત માણસો હોય છે. તો કોઈ સારા હોય, કોઈ ખરાબ હોય, કોઈ મિડલ પ્રકારના હોય ને. તો પછી જો સમાજની અંદર વ્યવસ્થા જાળવી હોય તો ભગવાને શું કર્યું છે? એક તો વર્ણાશ્રમ ધર્મ આપ્યો, બરાબર, કે એ ધર્મમાં રહીને આપણે શું કરવાનું છે? આપણું જીવન જીવવાનું છે. જો કે અત્યારે કોઈ વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે જીવતું નથી, છતાં પણ આપણે જીવવાની પ્રયત્ન કરવાનો છે. તો જે લોકો આ રીતે જીવન જીવતા હોય તો એને જે લોકો આ જે 3 ગુણો છે એ શા માટે બનાવ્યા છે? કે જે લોકો બી વર્ણાશ્રમ ધર્મને અનુસરતા નથી તો પછી એને ભગવાન કઈ રીતે ન્યાય કરે? આ ગુણો છે એ આપણે ભગવાને આપણા માટે, આપણી સમાજ વ્યવસ્થા જાળવવા માટે ભગવાને બનાવ્યા છે. કે જેવા ગુણમાં આપણે અવસ્થિત હોય એ પ્રમાણે આપણને, આપણા કર્મ પ્રમાણે આપણને અલગ અલગ સજા આવતી હોય છે. ઘણા લોકો કહેતા હોય છે ને કે મેં તો, ઘણા લોકો એવા હોય છે કે જન્મ્યા હોય ત્યારથી કોઈ ખરાબ કૃત્ય નથી કર્યું હોતું, છતાં પણ એ દુઃખી હોય છે ને. અને ઘણા લોકો એવા હોય છે કે જેને કોઈ સારું કર્મ અત્યારે કરતા જ નથી, છતાં પણ સુખી હોય છે. આવું જોવા મળે છે ને. આપણા પ્રશ્ન પણ એવા હોય છે, શા માટે આવું થાય છે? ઘણા ભગવાનના ભક્ત હોય છે તો પણ દુઃખી હોય છે, અને ઘણા નાસ્તિક હોય છે તો પણ સુખી હોય છે. તો આ વસ્તુ આપણે જો સમજવી હોય તો આપણે આજે આ અધ્યાય સમજીશું, બરાબર. તો આજે આ અધ્યાયની આપણે આ ઝાંખી છે કે આપણે આની અંદર શું સમજવાનું છે. તો ભૌતિક પ્રકૃતિ દ્વારા આપણી આત્માની શું સ્થિતિ છે એ સમજીશું આપણે. 3 ગુણો દ્વારા શું અસર થાય છે, કેવી રીતે થાય છે એ આપણે સમજીશું. અને આ 3 ગુણોથી આગળ આપણે શું થવાનું છે, આપણે કઈ રીતે આ 3 ગુણોમાં નથી રહેવાનું. આપણને ભગવાન શરૂઆતમાં જ સમજાવી દીધું હતું. આપણને ભગવાન સમજાવ્યું હતું. ભગવાન અર્જુનને કહેતા જ કે જ છે, ત્રૈગુણ્યા વિષયા વેદા નેસ્ત્રે અર્જુન, તું પણ 3 ગુણોથી ઉપર ઉઠે. તો પછી આપણને એવું થાય ને, ભગવાન શા માટે આ 3 ગુણો બનાવ્યા છે, બરાબર. તો આપણે એ વિશે અહીંયા હવે સમજીશું. તો આ સમજતા પહેલા આપણે એક વસ્તુ બીજી સમજવાની છે, બરાબર. કે તમે બધા આગળ પણ આ શ્લોક સમજી ગયા હશો કે કૃતય આયતો વિષ્ણુ ત્રાયતે યજતો મખા. સમજી ગયા છો ને કે જ્યારે સતયુગ હતો, એ સતયુગ યુગ ધર્મ હતો આપણો તપ કરવાનો. કારણ કે સતયુગની અંદર આપણું આયુષ્ય હતું 1 લાખ વર્ષનું. તો લોકો હજારો વર્ષ સુધી તપશ્ચર્યા કરતા હતા, બરાબર. આત્મ સાક્ષાત્કાર માટે ત્યારે જે યુગ ધર્મ હતો એ હતો તપશ્ચર્યાનો, કારણ કે એમનું વર્ષ હતું લાખો વર્ષનું. પછી જે યુગ આવ્યો એ આવ્યો ત્રેતા. તો ત્રાયતે યજતો મખા. તો એ વખતે જે મનુષ્યનું આયુષ્ય છે એ થઈ ગયું 10,000 વર્ષનું. તો એ વખતે લોકો તપ નહોતા કરી શકતા. તો આત્મ સાક્ષાત્કાર માટે એ યુગ ધર્મ હતો યજ્ઞનો, બરાબર. અને પછી આવ્યો દ્વાપરે પરિચર્યા. તો દ્વાપર યુગમાં આપણને ખબર છે વિગ્રહ સેવા. બીજી વસ્તુ કે સતયુગની અંદર જ્યારે સુર અને અસુર હતા એ અલગ અલગ ગ્રહ ઉપર હતા. આપણને ખબર છે સતયુગની અંદર જ્યારે પૃથ્વી રસાતલ ગઈ હતી તો ભગવાને વરાહ અવતાર લીધો હતો, અને એ વખતે જે આપણા જે પેલો હિરણ્યાક્ષ રાક્ષસ હતો એ અલગ ગ્રહ ઉપર હતો. તો ભગવાન એને અલગ ગ્રહ ઉપર જઈને મારી નાખ્યા હતા. ત્રેતા યુગની અંદર આપણે જાણીએ છીએ કે સુર અને અસુર બે એક જ ગ્રહ ઉપર હતા, પણ પૃથ્વી અલગ, દેશ અલગ હતો. કે રામ અને રાવણ બે એક જ ગ્રહ ઉપર હતા, અને છતાં રાવણ છે એ અલગ દેશમાં હતો. તો ભગવાને અલગ દેશમાં જઈને એને મારી નાખ્યો, બરાબર. તો પછી આવ્યો જે દ્વાપર આવ્યો. તો દ્વાપરની અંદર સુર અને અસુર આવ્યા શેમાં? તો કે એક જ પરિવારમાં આવ્યા. તો ભગવાને બધાને એકઠા કર્યા અને મારી નાખ્યા. હવે કલયુગની અંદર શું થયું? સુર અને અસુર બે એક જ વ્યક્તિની અંદર છે. તો ભગવાન શું કરે? અસુરને મારી શકે, બરાબર છે ને. અસુરને મારવા હોય તો ભગવાને આપણને કીધું હતું ને કે પરિત્રાણાયામ સાધુ નામ વિનાશાય ચ દુષ્કૃતા. ભગવાન શું કરવા આવે છે અહીંયા? અસુરોનો નાશ કરવા અને ભક્તોના ઉદ્ધાર કરવા માટે ભગવાન આવે છે. તો ભગવાનને હવે ભક્તો તો કળિયુગમાં પણ છે, પણ કળિયુગની અંદર એક જ વ્યક્તિમાં સુર અને અસુર બને છે. તો ભગવાન શું કરે તો અસુરો મરી જાય?
સમજવું જરૂરી છે ને. કળિયુગમાં અસુર પણ છે, સુર પણ છે, પણ એક જ વ્યક્તિમાં છે. તો એક વ્યક્તિને મારી નાખે તો બધા એની અંદરથી સુર બી, એક વ્યક્તિ છે એમાં દેવી ગુણ પણ છે, આસુરી ગુણ પણ છે. તો ભગવાન જો એ વ્યક્તિને મારી નાખે તો એમાં દેવી ગુણ પણ મરી જાય, દેવી વ્યક્તિ પણ મરી જાય અને આસુરી મરી જાય. તો હવે ભગવાન શું કરે તો જેથી દેવી ગુણ ના મરે ને આસુરી ગુણ મરી જાય? ભગવાનને કંઈક કરવું પડશે ને. શું કરવું પડશે ભગવાનને? ભગવાને શું કર્યું કળિયુગ માટે? આપણને બધાને ખબર છે ભગવાન કળિયુગમાં શું કર્યું છે. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી એ મંત્ર આપ્યો આપણને. Yes. ભક્તિ. હા, તો હરે હવે કૃષ્ણ. ભગવાન, હરે કૃષ્ણ. હવે ભગવાન છે, આપણે જે યુગ ધર્મ છે આપવો છે, એક યુગ ધર્મ છે કલોતદ હરિ કીર્તનામ. હવે આપણે એમ કહીએ કે ભગવાન તો દ્વાપર યુગમાં આવી ગયા અને દ્વાપર યુગમાં ભગવદ ગીતા કીધી અને ભગવદ ગીતામાં છેલ્લો સંદેશ ભગવાન શું આપ્યો? સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. ભગવાને દ્વાપર યુગમાં એવું કીધું કે મારા શરણે આવ, બરાબર? તો મારા શરણે આવીશ તો તારા છે એ બધા પાપનો હું નાશ કરીશ. તો પછી કળિયુગની અંદર શું થાય છે કે વ્યક્તિ છે, મનુષ્ય છે, જીવ છે, ભગવાનના શરણે પણ જતો નથી. ભગવાનના શરણે જવું એટલે શું છે? ભગવાનના શરણે જવું એટલે પહેલા તો આપણે ડાયરેક્ટ ભગવાનના શરણે જઈ શકતા નથી. આપણે એના માટે ગુરુનો સહારો લેવો પડે છે અને એ ગુરુ આપણે એનું જે આપણે અક્ષરશ શિષ્ય બનીએ. શિષ્ય એટલે શું? શિષ્ય એટલે કે સર્વ આજ્ઞાનું પાલન આ દુનિયામાં કરવું અઘરું છે. એટલા માટે આજથી 500 વર્ષ પહેલા આ જે ચૈતન્ય મહાપ્રભુ છે અવતરવાના હતા, તો એના માટે આ જે 9 ઋષિઓ છે, આ 9 ઋષિઓએ આગાહી કરી હતી. શું આગાહી કરી હતી? તો અહીંયા આપણે આવે છે આ 9 ઋષિ છે. આ 9 ઋષિ છે કવિ, હવિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલાયન, અવિરહોત્ર, દ્રાવિડ, ચામસા અને કરભજન. આ 9 ઋષિએ સૌથી પહેલા આગાહી કરી હતી. શું આગાહી કરી હતી? કે ચૈતન્ય મહાપ્રભુ છે એ આ રીતે નવદીપમાં નાદિયા ગામની અંદર અવતાર લેશે. તો શા માટે અવતાર ભગવાન લીધો તો એ આપણે સમજીએ અને આના પેલા રેફરન્સ લઈએ, બરાબર? કારણ કે મેં પણ જ્યાં સુધી આપણા ઇસ્કોનને ફોલો નહોતી કર્યો ત્યાં સુધી મને પણ ચૈતન્ય મહાપ્રભુ વિશે ખબર નહોતી, બરાબર? તો ઘણા લોકો હશે કે ચૈતન્ય મહાપ્રભુ કોણ છે એની ખબર નહીં હોય. તો ચૈતન્ય મહાપ્રભુ ભગવાન સ્વયં કૃષ્ણ છે એવું આ 9 ઋષિએ કીધું હતું અને એ ઋષિએ જે આગાહી કરી હતી, બરાબર? તો ભાગવતમની અંદર જેને બી વાંચ્યું છે પૂરેપૂરું ભાગવતમ, તો 11મા સ્કંદમાં 5મા અધ્યાયમાં 32મા શ્લોકમાં આવે છે કે કળિયુગમાં બુદ્ધિશાળી મનુષ્ય નિરંતર કૃષ્ણના નામનું ગાન કરતા કરતા ભગવાનના અવતારનું સામૂહિક સંકીર્તન કરે છે અને ભગવાનનો વર્ણ આ વખતે શ્યામ નથી, છતાં તેઓ સ્વયં કૃષ્ણ જ છે. તેમની સાથે તેમના સાથીઓ, સેવકો, આયુધો અને અંતરંગ પાર્ષદો હોય છે. તો આ શ્લોકની અંદર ભગવાન ચોખ્ખું ભાગવતની અંદર એવું કહેવામાં આવે છે કે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ આવશે, ભગવાન સ્વયં કૃષ્ણ તરીકે આવશે અને એમનું વર્ણ છે આ વખતે કેવું હશે? ગૌર, તપ્ત જે સોનું છે, સોનું જે એકદમ તપે ને તો કેટલું ગોળ લાગે એવું છે આ ભગવાન છે. એ ભગવાન મહાપ્રભુ છે, ચૈતન્ય મહાપ્રભુ છે, અવતાર લેશે એવું ભાગવતમાં ઉલ્લેખ છે. આ સિવાય આપણે હજી ઉલ્લેખ આવશે કે પ્રહલાદ મહારાજ છે એ પણ કે છે છન્નઃ કલો યદ ભવસ્ત્ર યુગો અથસ તત્વમ. ભાગવતમની અંદર જ 7મા સ્કંદમાં 9મા અધ્યાયમાં જે પ્રહલાદ મહારાજના ઉપદેશો છે એની અંદર પણ આવે છે કે આ વખતે જે ભગવાનનો અવતાર છે કેવો છે? એક છન્ન અવતાર છે. છન્ન અવતાર એટલે શું? આપણે એને કહી શકાય છુપો, બરાબર? ગુપ્ત, કે ગુપ્ત અવતાર છે કે જે અવતારની બધા લોકો સમજી નહીં શકે. જે લોકો ભગવાનની ભક્તિ કરવા પ્રયત્ન કરી રહ્યા છે, ભગવાનને એ લોકો જ છે એ ભગવાનના અવતાર વિશે જાણી શકશે. તો ગરુડ પુરાણમાં પણ છે, બરાબર, કે નવદીપ માયાપુરમાં હું સચ્ચી માતાના પુત્ર તરીકે જન્મ લઈશ. ચોખ્ખું ભગવાન કોના ઘરે જન્મ લેશે એ પણ એની માતાનું નામ પણ છે અને કળિયુગના પહેલા ચરણમાં સંપૂર્ણ આધ્યાત્મિક સ્વરૂપમાં પ્રગટ થઈશ. કળિયુગનું પહેલું ચરણ એટલે શું? કળિયુગની શરૂઆત, બરાબર? તો આજથી 500 વર્ષ પહેલા વિચાર કરીએ આપણે કે આપણે જોઈએ કે કળિયુગની અવધિ કેટલી છે? 4,32,000 વર્ષની, બરાબર? તો અત્યારે આપણે ખબર છે કે કેટલા વર્ષ વીતી ગયા છે? 5,000 વર્ષ વીતી ગયા છે. તો 5,000 વર્ષ વીતી ગયા છે તો આ વાત થઈ અંદાજે 4,000 વર્ષ પહેલાની, બરાબર? તો કળિયુગની શરૂઆત થઈ ને. જો 4,32,000 વર્ષ આપણે કહેતા હોય કળિયુગની અવધિ, તો શું થયું? આને કળિયુગનું પહેલું ચરણ કહેવાય ને. એવી રીતે
ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે. પછી એ જ ગરુડ પુરાણમાં પણ કીધું છે કે ભગવાન જગન્નાથ કે જે દિવ્ય દારૂ બ્રહ્મ તરીકે અવતરિત થયા છે તેની નજર, તો જગન્નાથ ભગવાન છે એના વિગ્રહ છે, આપણને ખબર છે કે જે દારૂ હળદર કરીને જે આપણે વૃક્ષ છે એમાંથી બનાવવામાં આવે છે. તો એની બાજુમાં, જગન્નાથપુરીની બાજુમાં આપણે ખબર છે કે નવદીપ માયાપુર છે એની બાજુમાં છે, તો ત્યાં સુવર્ણ કાંતિ ધરાવતા સ્વરૂપે પરમેશ્વર પ્રગટ થશે. તો આ પણ એક એનો બીજો રેફરન્સ છે. અને પત્નીનું નામ પણ લક્ષ્મીપતિ છે, તો એમના પત્નીનું નામ પણ લક્ષ્મીપ્રિયા હતું, આપણે ખબર છે. તો ગરુડ પુરાણમાં 2 રેફરન્સ આવે છે, નૃસિંહ પુરાણમાં પણ આવે છે, બરાબર, કે એમને કીધું હતું કે આ યુગમાં પણ જેવી રીતે સતયુગમાં ભગવાન જેવી રીતે પ્રગટ થયા હતા, બરાબર, એવી રીતે ત્રેતાયુગમાં રામ તરીકે થયા હતા અને 10 માથાવાળા તરીકે રાવણને મારવા માટે થયા હતા, એવી જ રીતે એ દ્વાપર યુગમાં જેમ કૃષ્ણ તરીકે થયા હતા, કળિયુગમાં એવી જ રીતે સુવર્ણ કાંતિમય ચૈતન્ય મહાપ્રભુ છે એ જન્મ લેશે. બહુ રેફરન્સ છે આપણને. પદ્મ પુરાણમાં પણ છે, બરાબર, ભાગીરથી નદીના કિનારે હું સચીપુત્ર તરીકે ઉત્પન્ન થઈશ, જન્મ લઈશ, બરાબર. તો એ રીતે પદ્મ પુરાણમાં, અથર્વવેદમાં પણ છે. અથર્વવેદમાં તો કઈ રીતે, અથર્વવેદ છે બહુ વર્ષ પહેલા લખાઈ ગયું છે, તો એમાં થોડુંક અલગ રેફરન્સ આપ્યો છે. એમાં શું આપ્યું છે કે કળિયુગના 4000 વર્ષ વીતી ગયા પછી અને 5000 વર્ષ પહેલા હું પૃથ્વી પર અવતરિત થઈશ. તો આપણે જાણીએ છીએ કે ચૈતન્ય મહાપ્રભુનો જન્મ ક્યારે થયો હતો? ઈસવીસન 1407 બરાબર છે. તો 1000 વર્ષ, જેને કે 5000, તો 1000 વર્ષ પહેલા જન્મ લીધો, બરાબર છે, અને 4000 વર્ષ પછી. તો એ રીતે અથર્વવેદમાં લખેલું છે. અને એ વખતે શું હશે તો કે હું ભક્ત બનીશ, હું એઝ અ ભગવાન તરીકે નહીં આવું, હું ભક્ત તરીકે આવીશ અને ભક્તિ યોગનો અભ્યાસ કરીશ. ચૈતન્ય મહાપ્રભુને આપણા માટે ભક્ત તરીકે આવવું પડ્યું. શા માટે આવવું પડ્યું? તો કે કળિયુગનો યુગ ધર્મ છે હરિનામ સંકીર્તન. તો શા માટે હરિનામ સંકીર્તન છે? સમજી શકાશે કેમ સંકીર્તન છે? ભગવાન કળિયુગનો યુગ ધર્મ શા માટે સંકીર્તન આવ્યો અને શા માટે ચૈતન્ય મહાપ્રભુએ આપણને હરે કૃષ્ણ મહામંત્ર આપ્યો? કળિયુગની અંદર યુગ ધર્મ શા માટે છે? એક તો આપણું આયુષ્ય ઓછું છે, તમને બધાને ખબર હશે. ભાગવતમની અંદર પહેલા સ્કંદની અંદર પહેલા અધ્યાયમાં 10મો શ્લોક આવે છે, બરાબર. પ્રાયેણ અલ્પ આયુષ્ય કલો અસ્મિન યુગે જનાહ મંદાહા સુમંદ મંતયો મંદ ભાગ્યહિ ઉપદ્રુતાહ. આ શ્લોકમાં એમ કહેવામાં આવ્યું છે કે કળિયુગની અંદર માણસનું જે આયુષ્ય છે એ ખૂબ ઓછું છે, એ મંદમતી છે. ભાગવતની અંદર કીધું છે કે આપણા કળિયુગની અંદર માણસ કેવો છે? એ તો મંદ ભાગ્ય, અભાગો છે, કમ ભાગ્યશાળી છે, બરાબર, અને ખૂબ વિચલિત છે. ઉપદ્રુતાહ એટલે કે એ વ્યક્તિ છે, મનુષ્ય છે, એ કળિયુગની અંદર ખૂબ વિચલિત રહે છે, બરાબર છે. તો એને, એ વ્યક્તિને, એ જીવને આત્મ સાક્ષાત્કાર કરવો હોય તો શું કરી શકે? તો ફક્ત ને ફક્ત ભગવાનનું કીર્તન જ કરી શકે. ન તો એ યજ્ઞ કરી શકે, ન તો એ તપ કરી શકે, કારણ કે એ જીવ છે એ જ જીવની અંદર સુર પણ છે, અસુર પણ છે. આજે આપણે અધ્યાયમાં આ જ શીખવાનું છે કે આપણામાં તમોગુણ પણ છે, રજોગુણ પણ છે, સત્વગુણ પણ છે. તો ક્યારે આપણામાં એ રજોગુણ આવે છે, ક્યારે આપણામાં તમોગુણ આવે છે, આપણને ખબર નથી. તો ભગવાન આપણામાં કઈ રીતે આપણામાંથી આ ગુણોનો નાશ કરી શકે? તો એ માટે છે આપણો હરિનામ સંકીર્તન. તો હરિનામ સંકીર્તન થી શું થાય છે? આપણે જાણીએ છીએ આપણામાં 6 અનર્થ છે: કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર. તો આ જે છે એનો નાશ કેવી રીતે થશે? આપણે આપણી મેળાએ નહીં કરી શકીએ. તો ભગવાનનું ફક્ત નામ સ્મરણ કરવાથી ઓટોમેટિક આપણામાંથી ઓટોમેટિક આ બધા જે અનર્થ છે એ જતા રહેશે. તો અત્યારે આપણે ઘણા બધા લોકો એવા આપણા હશે કે જે લોકો ભગવદ ગીતાના ક્લાસ નહોતા કરતા, એ પહેલા આ 3 ગુણોમાં કેવી રીતે હતા અને હવે ભગવદ ગીતાના ક્લાસ કર્યા પછી 3 ગુણોમાં કઈ રીતે છે, એ લોકોને ખબર પડી જતી હશે. કોઈને અનુભવ કેવો તો કહી શકે છે, કારણ કે જે નવા પાર્ટિસિપેન્ટ છે એ લોકોને પ્રેરણા મળશે કે ભગવદ ગીતાનું જ્ઞાન લેવાથી આ જે 3 ગુણો છે એ 3 ગુણોને આપણે કઈ રીતે આપણા હાથમાં રાખી શકીએ છીએ, કે કઈ રીતે કામ કરી શકીએ છીએ. આપણને કઈ રીતે ખબર પડે છે કે હા, અમે અત્યારે ખરાબ કામ કર્યું. જો ઘણી વખત આપણે થાય છે ને, ખરાબ કામ કર્યા પછી આપણે થાય છે કે ના, આ વસ્તુ ખરાબ હતી, બરાબર. તો હવે એ આપણા કોઈ બી નવા પાર્ટિસિપેન્ટને આપણે સમજાવવું હોય, બરાબર, તો જે આપણા
સિનિયર પાર્ટિસિપેટ છે, જૂના છે, એ લોકો એનો અનુભવ કહી શકે છે, એક બે વ્યક્તિ, કે પહેલા એ લોકો ગીતાનું જ્ઞાન લીધા પહેલા અને હવે શું એમને ખબર પડે છે, કે શું એમના લાઈફમાં એમને ફેર પડે છે, કહી શકો છો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. લાઈફમાં ગીતા વાંચ્યા પછી શું ફેર પડ્યો તમારામાં, એ તમે કહી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. પ્રભુ પ્રત્યેની આસક્તિ આપણી વધી ગઈ, પ્રભુ પ્રત્યેનો પ્રેમ વધી ગયો અને પ્રભુની જી. હાજરી સર્વત્ર છે એવું સમજવા માંડ્યા. હરી બોલ. યસ માતાજી. પ્રભુજી થેન્ક યુ. મહેશ પ્રભુજી ખૂબ ખૂબ આભાર. બીજા કોઈને? ઘણા બધા છે લાઈફમાં પરિવર્તન આવી. હરે કૃષ્ણ માતાજી. યસ માતાજી. માતાજી પહેલા છે ને આપણને આપણા ફેમિલીમાં કઈ આપણો પ્રોબ્લેમ્સ આવે ને તો આપણને એમ થતું, પણ હવે એમ થાય છે કે નહીં, આપણા જ કંઈક કર્મો એવા છે એના કારણે આપણને તકલીફ આવી રહી છે, તો આપણે એને હસતા મૂકી સ્વીકારી લેવી જોઈએ અને કર્મનું બંધન કાપવું જોઈએ. યસ માતાજી. હરે કૃષ્ણ. બીજું કોઈ? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બોલો માતાજી. આપણા શરીરની અંદર પરમાત્મા રહેલો છે અને પરમાત્માની હાજરી આપણને વર્તાય છે અને દુઃખ સહન કરવાની આપણને શક્તિ આપે છે. યસ. અને આપણે શરીર નથી, એક આત્મા છીએ એવું આપણને પ્રતિપાદિત થાય છે. જી માતાજી. કૃતિ માતાજી. થેન્ક યુ હરે માતાજી. કૃષ્ણ માતાજી. યસ શશી માતાજી. હા. હરે કૃષ્ણ માતાજી. યસ માતાજી. હા. હરે કૃષ્ણ માતાજી. પેલા એમ થતું કે ક્રોધ બહુ આવતો, નાની નાની વાતમાં પણ ક્રોધ થાય, સામો જવાબ દેવાનું મન થાય. હવે સહન શક્તિ વધી ગઈ છે. અને બીજું કે આ ક્લાસ કરવા, આના ક્લાસ જોઈન્ટ કરવાથી ઘણો બધો વર્તનમાં ફેરફાર થઈ ગયો છે. પછી સહન શક્તિ વધી છે અને સમજણ આવી છે, એમ સાચી સમજણ હવે આવી. આ બધું ખૂબ અનુભવ થાય છે. અને મારી સાથે જ આવું કેમ થાય છે આ પ્રશ્ન હવે નથી થતો, કારણ કે કર્મનો સિદ્ધાંત છે કે કરેલા કર્મો તો ભોગવવા પડે જ છે. એટલે આપણે એમ હવે એમ માનીએ છીએ કે કરેલા કર્મો ભોગવાઈ જાય એટલે હવે પછી ભોગવવા નહીં પડે, એવો દિલાસો લઈએ છીએ. હરે કૃષ્ણ. હરી બોલ. જો આવું આપણને દુઃખ પડે અને એ દુઃખ છે, એ દુઃખ આપણે ભોગવી લઈએ ને તો આપણા કર્મ કપાય છે. આ સમજવું બહુ અઘરું છે, જે હરે શશી કૃષ્ણ માતાજી કીધું. માતાજી. યસ. હરે હા. કૃષ્ણ. હિરલ માતાજી માતાજી. લેવલ 1 કર્યા પછી બીજું તો કંઈક નથી લાગ્યું, પણ એવું ચોક્કસ લાગ્યું કે પહેલા ફેમિલી વચ્ચે, બધા સગાઓની વચ્ચે જતા હતા કે એ લોકો આવે તો ગમતું હતું. હવે એ વસ્તુ ઓછી ગમે છે. એમ થાય છે કે એકલા હોઈએ તો કંઈક વાંચવા થશે, કંઈક સાંભળવા મળશે, ટાઈમ મળશે, એટલે એકાંતમાં રહેવું વધુ ગમવા લાગ્યું છે. બહુ સરસ માતાજી. હજી તમે લેવલ 2 માં આવશો ને માતાજી, બરાબર? હા. તો પછી આ બધા સાથે રહીને કેવી રીતે, જો આપણે શું કરવાનું છે માતાજી, આપણે બધાએ આપણે આ જ ભૌતિક દુનિયામાં, બરાબર, બધા સંબંધો સાચવતા સાચવતા ભક્તિ કરવાની છે માતાજી. એ તમને લેવલ 2 માં સમજાવવામાં આવશે કઈ રીતે આપણે બધાને સાથે રહી, બરાબર. અને જે ભક્તો નથી, પ્રભુપાદનો મેઇન ઉદ્દેશ શું હતો કે આપણે આખા હિન્દુસ્તાનના બધા જ લોકો છે ભગવાનના ભક્ત બને અને પછી વર્લ્ડની અંદર બધાને. તો આપણે શું કરવાનું છે, બરાબર? એ તમે લેવલ 2 માં આવશો તમને વધારે ડિટેલમાં સમજવામાં આવશે માતાજી, કે આપણો ખરેખર આપણે વસ્તુ સમજી ગયા, બરાબર. તો પછી આપણે એના માટે થોડું લેવલ આપણે હાઈ જોશે, પછી આપણને ખ્યાલ આવશે માતાજી, બરાબર છે? તો આપણે જયારે દુઃખ, જો સુખમાં તો બધા સાવ સાવ લાગે છે, પણ જયારે આપણને. યસ માતાજી. પહેલા એવું લાગતું જ્યારે બી કઈ પ્રોબ્લેમ હોય ત્યારે અંદરથી થોડા હતાશ, નિરાશ થતા, રસ્તો નહોતો મળતો. જ્યારે ભગવદ્ ગીતાને જ્યારે અમે જાણી સમજી એટલે ખ્યાલ આવ્યો કે ખરેખર આ કર્મ છે, કપાઈ જશે, અંદરથી એટલા મજબૂત થઈ જવા છે કે કોઈ દુઃખનો કોઈ અહેસાસ જ નથી થતો. એટલો વિશ્વાસ આવી છે, દ્રઢ વિશ્વાસ આવી ગયો માતાજી, કે આ સમય નીકળી જ જશે બસ, અને કર્મ છે એ કપાઈ જ જવાના છે. હરે કૃષ્ણ. અવાજ કપાય થોડો માતાજી, તમે થોડો સમજી કીધું એ. હરે કૃષ્ણ. અવાજ કપાય છે માતાજી તમારો.
ગયું છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા માતાજી, વોઇસ કટ થઈ ગયો હતો. હરે કૃષ્ણ. હા માતાજી, હવે આવે હવે છે. આવ્યો ને? હા. થોડીક વાર લાઈટ ગઈ, થોડીક વાર માટે લાઈટ જતી રહી હતી. હરે કૃષ્ણ. તો જો આપણે બધાને જેમ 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 જ્ઞાન લેતા જશું, અને એમાંય તે જયારે આજનો અધ્યાય સમજશો, બરાબર, અને પછી 17મો અધ્યાય, આજનો અધ્યાય સમજવામાં આવશે ને 17મો અધ્યાય બહુ જલ્દી સમજાઈ જશે આપણને. તો આપણને ભગવદ ગીતાના જ્ઞાન લીધા પછી આપણે જે પણ છીએ, કોઈ જો સાસુ વહુની સૌથી વધારે એક્ઝામ્પલ આપણે લેડીઝને આપવામાં આવે છે, બરાબર, કે એક સાસુ હોય તો એને ખરાબ છે, અને વહુ હોય એને એમ થાય કે મારી સાસુ ખરાબ છે. તો જો એ એમ સમજી લેશે કે આ તો મારા કર્મ જ છે, બરાબર, કે એ મારે ભૂતકાળમાં મેં ખરાબ કર્યું હશે, તો અત્યારે મારી સામે ખરાબ આવીને ઊભું છે. જો આ વસ્તુ આપણને સમજાઈ જશે તો ઓટોમેટિક ગમે એટલું દુઃખ આવશે ને, એમ ક્યારેય લાગશે જ નહીં કે દુઃખ છે. અને પછી જયારે ભગવાનની ભક્તિ કરવા લાગશું અને દુઃખ આવશે, બરાબર. જો ભક્તિ નથી કરતા અને જ્ઞાન છે એ વસ્તુ અલગ છે, અને ભક્તિ કર્યા પછી જયારે જ્ઞાન મળે છે એ વસ્તુ આખી અલગ છે, બરાબર. તો જયારે ભગવાનના ભક્ત બની જશું, ભગવાનની ભક્તિ કરવા માંડશું, પછી આપણને શું જ્ઞાન થશે? જો જ્યાં સુધી ભક્તિ નથી કરતા ને ત્યાં સુધી જો આ બધું જ્ઞાન બરાબર છે કે આપણને જેને કહેવાય કે હવે આપણને એવું લાગે છે કે હા આપણા કર્મ છે, આપણે ભોગવીએ છીએ, એ બધું આપણને જ્યાં સુધી જ્ઞાન નથી ત્યાં સુધી એવું લાગશે. પછી જયારે જ્ઞાન થશે ત્યારે શું થશે કે ભગવાનના ભક્તને ક્યારે ભગવાન છે દુઃખ આપતું નથી. શા માટે? કે આપણે ભગવાનના સંતાનો છીએ. કોઈ પિતા છે એના બાળકને કોઈ દિવસ એવું ઈચ્છે કે એને દુઃખ પડે, બરાબર? તો ક્યારેય કોઈ પિતા છે બાળકને દુઃખ આપતું નથી. પણ જયારે આપણને દુઃખ પડે છે ત્યારે સમજી લેવાનું કે આના કરતા વધારે દુઃખ પડવાનું હતું, પણ મારો જેને કહેવાય ને કે તલવારનું થશે આપણને. એટલે આપણું જે ભગવદ ગીતાનું જ્ઞાન છે એ ધીરે ધીરે જયારે આપણે આગળ વધીશું એમ આપણા જ્ઞાનમાં પ્રગતિ થતી જશે. જ્ઞાન છે એ જ્ઞાન ખૂબ જરૂરી છે. અને હવે આપણે આ અધ્યાયમાં સમજવાનું છે કે કઈ રીતે ભગવાન આ શ્લોકમાં શું કે છે? પરમ ભૂયઃ પ્રવક્ષ્યામિ જ્ઞાનાનામ જ્ઞાનમ ઉત્તમમ યજ્ઞાત્વા મુનયઃ સર્વે પરામ સિદ્ધિમિતો ગતાઃ. અહીંયા હવે સ્ટાર્ટિંગ થી જ ભગવાન સીધું જ્ઞાન આપવાનું ચાલુ કરી દે છે. જો નહીતર શું થાય છે કે અર્જુનજી પ્રશ્ન કરે છે અને જ્ઞાન આપે છે. અહીંયા ડાયરેક્ટ શ્રી ભગવાન વાચ, એટલે કે જે આપણું કાલનું જ્ઞાન છે કન્ટિન્યુ થઈ રહ્યું છે. આપણને શું સમજાવ્યું કે આપણું આ શરીર છે અને શરીરના જ્ઞાતા કોણ છે, શું ક્ષેત્ર વિશે આપણે સમજી ગયા કાલે, બરાબર. તો એનાથી પછી ભગવાન હવે એનાથી પણ શ્રેષ્ઠ જ્ઞાન આપે છે. તો હવે તમને થતું હશે કે ભગવાને આપણને ગુહ્યતમ ને ગુહ્યતર જ્ઞાન તો આપી દીધું, અને હવે શા માટે ભગવાન કહે છે કે સર્વ જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે જેને જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા છે. વિચાર કરો કે કેવું શ્રેષ્ઠ જ્ઞાન છે કે જે આપણે ગુહ્યતમ ગુહ્યતર જાણી ગયા, એનાથી પણ શ્રેષ્ઠ જ્ઞાન ભગવાન કે આજે આપું છું. તો એ જ્ઞાન કેવું છે કે એનાથી બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા છે. મુનિજનો એટલે કે જે અત્યારે ઉચ્ચતર લોકમાં જે બધા છે ઋષિ મુનિ, એની વાત છે. તો તે વિશે હવે હું ફરીથી કહીશ. અહીંયા ભગવાન કહી રહ્યા છે હું તને ફરીથી કહીશ. તો હવે આ ફરીથી કહીશ એટલે આગળ આપણે શું સમજી ગયા? પ્રભુજીએ તમને બધાને બહુ સરસ સમજાવ્યું છે. સર્વશ્રેષ્ઠ જ્ઞાન આપણને આપી દીધું. કયું જ્ઞાન ભગવાન આપી દીધું આપણને? હરે કૃષ્ણ. કોઈને યાદ છે? 1 થી 12 અધ્યાયમાં ભગવાને કયું જ્ઞાન આપ્યું? ગુહ્યતમ ને ગુહ્યતર. હું બોલી તો ગઈ. ગુહ્યતર. તો પેલું જ્ઞાન ભગવાનનો પહેલો સંદેશ કયો હતો? તું શરીર નથી પણ આત્મા છે, બરાબર છે. આ વસ્તુ હતી ભગવાનનો પહેલો સંદેશ. પછી બીજો સંદેશ શું હતો? ભગવાન કોણ છે, બરાબર. બીજો સંદેશ શું હતો? ભગવાન. અને એ શ્લોક કયો હતો? ભગવાન કોણ છે જાણવા માટેનો શ્લોક કયો હતો? કોઈ કહી શકશે? જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ. યસ, એ ખરું. અને હજી મારાથી શ્રેષ્ઠ મતઃ પરતરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય. ભગવાન એમ કે છે કે મારાથી શ્રેષ્ઠ એવું બીજું કોઈ નથી. હું કોણ છું ભગવાનને સમજાવવાના છે. ભગવાન કોણ છે, બરાબર.
તો ભગવાન કોણ છે એ આપણને ભગવાને ભગવદ ગીતામાં આગળ પણ સમજાવી દીધું. અને પછી ભગવાન સાથેનો આપણો સંબંધ શું છે એના માટે શ્લોક કયો આવ્યો? ભગવદ ગીતાનો એકદમ વચ્ચેનો શ્લોક છે. 700 શ્લોક છે તો બરાબર વચ્ચેનો શ્લોક છે. 355 શ્લોક છે. કયો શ્લોક છે? યસ, મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. બરાબર. ભગવાને આપણને પ્રેક્ટિકલ કરવાનું પણ કહી દીધું કે મારી પૂજા કર, મારે નમસ્કાર કર. ભગવાને આપણને ઘણા ઓપ્શન આપ્યા. બરાબર. સૌથી પહેલા કે છે કે મારો ભક્ત થા. બરાબર. ભગવાન શું કે છે? મન મના ભવ, પહેલા મારો ભક્ત થા. તો કોઈ એમ કે ના હું ભક્ત નહીં થવું, તો ભગવાન કે મધ્યાજી મામ નમસ્કુરુ, પહેલા મારે પૂજા કર. કે પૂજા નહીં થાય. તો કે નમસ્કાર કર. તો કે નમસ્કાર પણ નહીં થાય. બરાબર. ભગવાન આપણને અલગ ઓપ્શન આપે છે. મન મનાભો મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. ભગવાન આપણને એક પછી એક સ્ટેપ નીચે ઉતરે છે અને અધ્યાયમાં આપણને ભગવાન અનન્ય ભક્તિ, સાધના ભક્તિ, નિષ્કામ કર્મ, ધ્યાન યોગ અને જ્ઞાન યોગ, એ પ્રમાણે આપણને ભગવાન એક પછી એક સ્ટેપ નીચે ઉતર્યું. ભગવાન એવું સમજે છે, ભગવાન એવું કે છે કે તું કઈ પણ કર પણ મારી પાસે આવ. બરાબર. તો ભગવાન એ આપણને વારંવાર આપણને જ્ઞાન આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે તું કઈ પણ કર પણ મારી પાસે આવ. તો એ રીતે આપણે ભગવાન છે આપણને એમ કે છે કે તને હવે ફરીથી કહું છું. તો ફરીથી ભગવાન કઈ રીતે કહી રહ્યા છે? હવે ભગવાન પહેલા ભગવાન આત્મા પરમાત્માના સ્ટેજ ઉપર કહેતા હતા અને હવે ભગવાન આપણને શરીરના સ્ટેજ ઉપર સમજાવે છે. બરાબર છે. હવે ભગવાન આપણે આ શરીરથી કઈ રીતે આપણે આ શરીરને એક સાધન બનાવી અને કઈ રીતે ભગવાન પાસે પહોંચવાનું છે એ આપણને ભગવાન હવે સમજાઈ રહ્યા છે. અને ભગવાન એમ કહે છે કે એ રીતે ઇદમ જ્ઞાનમ ઉપાશ્રિત્ય મમ સાધર્મ માગતા. ભગવાન શું કહે છે કે હવે તું છે ને આ જ્ઞાનમાં સ્થિર થઈશ ને તો એ મનુષ્ય છે ને મારા જેવી દિવ્ય પ્રકૃતિ. તો આ શ્લોક જયારે કોઈ નિરાકાર કે માયાવાદી સાંભળે તો શું કે મારા જેવી પ્રકૃતિ એટલે ભગવાન જેવા. ઘણા કહેતા હોય છે ને કે આપણે પણ ભગવાન બની જશું. આમાં આ શ્લોકનો ઘણા બીજો અર્થ પણ કાઢતા હોય છે કે ભગવાન જેવી દિવ્ય પ્રકૃતિ એટલે આપણે પણ ભગવાન બની જવાનું. તો આનો અર્થ બિલકુલ એવો નથી. અહીંયા અર્થ એવો લેવાનો છે કે આ પ્રમાણે સ્થિત આગળ વાંચવાનું છે. સર્ગે અપી નો ઉપજાયંતે પ્રલયન વ્યથંતિ તચ. આ પ્રમાણે સ્થિત થવાથી સર્જન સમયે જન્મ લેતો નથી કે પ્રલય કાળે વ્યતીત થતો નથી. જ્યારે આપણે ભગવાન વિશેનું જ્ઞાન પ્રાપ્ત થઈ જશે, જ્યારે ભગવાન જેવી દિવ્ય પ્રકૃતિ એટલે શું કે ભગવાનનું સ્વરૂપ કેવું છે? વૈકુંઠમાં આપણે જઈએ તો વૈકુંઠમાં ભગવાન કેવા છે? ચતુર્ભુજ. જો આપણે પણ વૈકુંઠમાં આપણો વાસ થાય તો આપણે પણ ચતુર્ભુજ સ્વરૂપે ભગવાન પાસે રહેશું. એની કથા છે, અજામિલની કથામાં આવે છે કે કઈ રીતે અજામિલ છે એ અજામિલને પણ આ રીતે ભગવાનનું વૈકુંઠની અંદર ભગવાનનું દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત થાય છે. તો જ્યારે આપણને વૈકુંઠ પ્રાપ્ત થાય છે ત્યારે આપણને પણ ભગવાન જેવી પ્રકૃતિ આપણને પ્રાપ્ત થાય છે. તો પછી એ વ્યક્તિ છે ક્યારે જન્મ લેતો નથી અને ક્યારે એનું મૃત્યુ થતું નથી. તો એ આપણો દિવ્ય દેહ બને છે. બરાબર. એનો અર્થ બિલકુલ એવો નથી કે આપણે પણ ભગવાન બની જશું. અને ઘણા બધા લોકો ભગવાનની ભક્તિ કરતા હોય છે. આપણે જોઈએ સમાજની અંદર ઘણા બધા લોકો છે ભગવાનને ભગવાન તરીકે માને છે. ભગવાન તરીકે એ ભગવાનની પૂજા પણ કરે છે. ભગવાનનું 24 કલાક નામ સ્મરણ પણ કરે છે. છતાં પણ એ વ્યક્તિ છે એ આપણી ભક્ત નથી. કઈ રીતે ભક્ત નથી? તો ચૈતન્ય ચરિતામૃતમાં એક એક્ઝામ્પલ આવે છે કે ચૈતન્ય મહાપ્રભુ છે એ એક રામ નામ વ્યક્તિ હતો કે એ 24 કલાક રામ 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 કરતો હતો. પણ ચૈતન્ય મહાપ્રભુ છે એને આલિંગન આપતા નથી. કારણ કે ચૈતન્ય મહાપ્રભુને ખબર હતી એ ભલે ભગવાનનું નામ લે પણ એની ઈચ્છા શું હતી, ભાવના શું હતી કે એની એવી હતી કે હું પણ એક દી ભગવાન બની જાઉં. રામ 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 કરી હું પણ રામ બની જાઉં. તો આવી ભાવના અત્યારે આ યુગની અંદર ઘણા લોકોની છે કે રામ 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 કરી અને આપણે પણ રામ બની જવું. તો એ વસ્તુ છે એ આખી જેને કહેવાય કે ફિલોસોફી આખી અલગ થઈ ગઈ, આખું તત્વજ્ઞાન છે અલગ થઈ ગયું. તો જે ભગવાનનું નામ લે છે, ભગવાનની ભક્તિ કરે છે એ ભક્તિ નથી. એ ભગવાનનું નામ લે છે પણ જ્યારે આપણું જે ભાવના, આપણું શું છે કૃષ્ણ કોન્શિયસનેસ, આપણી જે ચેતના છે, આપણી જે ભાવના છે કેવી છે એની ઉપર આખું છે આપણે ધ્યાન, આપણું જે કહેવાય કે ભક્તિ છે એની પર ડિપેન્ડ કરે છે. હવે અહીંયા ભગવાન શું કે છે? આ શ્લોક બહુ એટલે બહુ સરસ છે. ભગવાન શું કે છે? હે કુંતી પુત્ર, તારે સમજી લેવું જોઈએ
કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા શક્ય બનાવાય છે અને હું તેમનો બીજ પ્રદાન કરનાર પિતા છું. હવે આ વસ્તુ સમજવી હોય ને તો તમારા બધાની પેલા ગોલોકા ચાર્ટ સમજી ગયા છો ને, કે ગોલોકા ચાર્ટમાં આપણે શું સમજ્યા હતા? સૌથી પહેલા કોણ શું છે? ગોલોકો ધામ છે, બરાબર. પછી શું છે? વૈકુંઠ છે, બરાબર છે. વૈકુંઠ પછી શું આવે છે? આપણું જે બ્રહ્મ જ્યોતિ આવે છે, બરાબર. અને એ બ્રહ્મ જ્યોતિની પછી જે આ બાજુ જે મહાવિષ્ણુ હોય છે, વિષ્ણુના રોમ છિદ્રમાંથી બધા અલગ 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 બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે, બરાબર છે. આ જે બ્રહ્માંડનું સર્જન થાય છે, પછી એક બ્રહ્માંડની અંદર ભગવાન છે જીવ ભૌતિક પ્રકૃતિ કેવી રીતે બનાવે છે અને ભૌતિક પ્રકૃતિમાં જીવને કેવી રીતે ભગવાન પ્રદાન કરે છે, એ સમજવું હોય તો ગોલોકા ચાર્ટમાં તમને થોડું તમારે યાદ કરવો પડશે. એમાં શું યાદ આવે? તમને કઈ યાદ આવે છે કે એમાં ભગવાન કઈ રીતે જીવની ગર્ભાણિત કરે છે? કોઈને યાદ આવે છે? ગોલોકા ચાર્ટ થોડોક સમજવો જરૂરી છે. આની અંદર હોય તો હું જો બતાવી દઉં. ગોલોકા ચાર્ટ તો નથી, બ્રહ્માંડ છે. કોઈને યાદ છે? હરે કૃષ્ણ. આ જે ભૌતિક પ્રકૃતિ છે ને, એક બ્રહ્માંડ છે. એ બ્રહ્માંડની અંદર જ્યારે બ્રહ્માજી છે, સૌથી પહેલો જીવ કોણ છે? બ્રહ્માજી છે. એ બ્રહ્માજીને ભગવાન જ્ઞાન પ્રદાન કરે છે. પછી બ્રહ્માજી સૃષ્ટિ બનાવે છે. તો સૃષ્ટિ જે બનાવે છે તો બ્રહ્માજી તો જેને કહેવાય ને કે કાચો માલ આપ્યો ભગવાને બધો કાચો માલ આપી દીધો, બરાબર. આ 3 ગુણો છે, અહંકાર છે, એ બધું ભગવાને આપી દીધું. અને પછી એના થકી બ્રહ્માજી જે સૃષ્ટિ બનાવે છે, એ સૃષ્ટિ બને છે. તો સૃષ્ટિ કેવી હતી? અચેતન હતી. 14 લોકનું નિર્માણ થઈ જાય છે. એ 14 લોકની અંદર બધું બની જાય છે, પણ બધું કેવું હતું? અચેતન. પછી ભગવાન છે એ શું કરે છે? ભગવાન શિવની કાલ શક્તિની મદદથી ભગવાન જયારે રમાદેવી પર દ્રષ્ટિપાત કરે છે ત્યારે ભૌતિક પ્રકૃતિની ઉપર બધા જીવને ગર્ભાન્વિત ભગવાન કરે છે. તો એનો આ શ્લોક છે. આ શ્લોકમાં શું કે છે? ભગવાન શું કે છે? અહમ બીજ બ્રદ પિતા. આ શ્લોક ઉપરથી સમજાવવામાં આવે છે કે બધા જીવોનો જે પિતા છે, જે જીવ છે, ભગવાન પોતે ગર્ભાન્વિત કરે છે. નહીં કે ઓટોમેટિક બધા જીવો છે આવે છે. બધા ભગવાન છે એ બધા જીવોને ભગવાન પ્રસ્થાપિત કરે છે. પછી એમાં કીડી હોય કે કઈ પણ હોય, કોઈ પણ જીવ સૃષ્ટિ લઈ લો તમે, કઈ પણ જીવ સૃષ્ટિ લઈ લો, એ બધી ચેતન અને અચેતન સૃષ્ટિ છે. એમાં જે ચેતન એ ભગવાન પોતે એની અંદર મૂકે છે. ચેતન ભગવાન મૂકે છે. તો ભગવાન એમ કે છે કે આ 3 ગુણોની બનેલી જે આ ભૌતિક પ્રકૃતિ છે, બરાબર, એ ભૌતિક એની સાથે જ્યારે જીવ સંસર્ગમાં આવે છે ત્યારે ગુણોથી બદ્ધ થાય છે. આ વસ્તુ બહુ અઘરી છે. જેટલું બોલવું સહેલું છે એટલું સમજવું અઘરું છે. જ્યારે જીવ છે એ જ્યારે જીવ જેવો આ સૃષ્ટિ આ જે માતાના ગર્ભની અંદર જ્યારે પ્રવેશ આપણને લાગે કે માતાના ગર્ભમાં જ્યારે પ્રવેશ કરે છે તો ત્યારે પછી જેવો ત્યાંથી બહાર નીકળે છે તે તરત જ એ આ સંસર્ગમાં આવે છે એટલે એ આ ગુણોથી બદ્ધ થઈ જાય છે. જો આપણને ખબર છે કે આ બાળકને જ્યારે માતાના ગર્ભમાં હોય છે એ વખતે એને બધું જ જ્ઞાન હોય છે. જેટલું જ્ઞાન એને બહાર છે ને એનાથી વધારે જ્ઞાન એને એનું ખરેખર જ્ઞાન એને એના માતાના ગર્ભમાં હોય છે. અને એ ખૂબ યાતના ભોગવે છે. અને એ વખતે ભગવાનને ખૂબ પ્રાર્થના કરે છે કે હું તમારી ભક્તિ કરીશ, હું તમારી ભક્તિ કરીશ, તું મને અહીંથી છોડાવ. તમે વિચાર કરો કે તમને અંધારી કોટરીમાં પૂરી દીધા હોય, બરાબર, અને પછી ઉપરથી આપણને બંધ કરીને ઉપરથી ઊંધા લટકાવ્યા હોય તો આપણે કેટલો ટાઈમ રહી શકીએ? આપણા માતાના ગર્ભમાં આપણી એવી સ્થિતિ હોય છે. અને પછી આપણે જયારે બહાર આવીએ છીએ તો ભગવાનને તરત ભૂલી જઈએ છીએ. શું કામ? કારણ કે આ 3 ગુણો છે ને એના સંપર્કમાં આવી જઈએ છીએ આપણે. અને એના રજસ, તમસ, સત્વ 3 ગુણો છે એનાથી બંધન થાય છે. સત્વ ગુણથી પણ બંધન થાય છે. આપણે અહીંયા સમજીશું આપણે. તો હવે સત્વગુણમાં વ્યક્તિના ગુણ કેવા હોય તમે ઝૂમમાં લખી શકો, ચેટમાં લખી શકો છો, બરાબર. તો હવે ભગવાન શું કે છે કે સત્વગુણ છે ને એ અન્ય ગુણ કરતા શુદ્ધ હોય છે, બરાબર. સત્વગુણ છે સારો છે, પ્રકાશ આપનારો છે, પાપથી મુક્ત કરનારો છે, બરાબર. છતાં પણ એ ગુણમાં શું થાય છે? આપણે બદ્ધ થઈ જઈએ છીએ. કઈ રીતે? તો ઘણા લોકો તમે એવા હોય છે ખૂબ સુખી હોય છે, તમે જોજો એની પાસે સુખ સંપત્તિ, ધન સંપત્તિ, સરસ કુટુંબ હોય, પરિવાર હોય, સમાજના પ્રતિષ્ઠા હોય, બરાબર. છતાં એને તમે એમ કહો કે તમે ભગવદ ગીતાનું જ્ઞાન લો તો એ ના પાડશે. કારણ કે એ એકદમ સંતુષ્ટ થઈ ગયો હોય છે અને એના કારણે એ બદ્ધ થઈ જાય છે. શેનાથી? સુખ અને
જ્ઞાનના ભાવથી જ્ઞાની પણ હોય છે, પણ એને ભગવાન પ્રત્યેનું જ્ઞાન હોતું નથી. એટલે આ રીતે એ બદ્ધ થઈ જાય છે. સત્વગુણી હોય છે એ સત્વગુણી પણ આ રીતે બદ્ધ થઈ જાય છે. રજોગુણમાં શું થાય છે? રજોગુણમાં તો આપણને ખબર છે, રજોગુણ એટલે શું? હંમેશા યાદ રાખવું, રજોગુણ એટલે અમર્યાદિત ઈચ્છાઓ, બરાબર? એ ઈચ્છા ઉત્પન્ન ક્યારે થાય? એને અસંતોષ થાય, એની તૃષ્ણા છે, એની ઈચ્છા છે, પૂરી ન થાય એટલે એની ઈચ્છાઓ છે એ અસંતોષને કારણે થાય. અને આના કારણે શું કરે? ખૂબ કામ કરે. એને એક ગાડી હોય તો એને 2 ગાડી જોઈએ, 2 ગાડી હોય તો 4 જોઈએ, એક ઘર હોય તો બંગલો જોઈએ, બંગલો હોય તો 2 બંગલા જોઈએ, ફાર્મ હાઉસ જોઈએ. આમ એ શું કરતો હોય? અત્યારે છે ને 99% લોકો, 99.9% લોકો રજોગુણમાં જ છે. કારણ કે આપણને આવું સમજાયું છે કે આપણે બહુ સારું ભણવાનું, સારું ભણીને ડોક્ટર, એન્જિનિયર બનવાનું, અને પછી સારી જગ્યાએ લગ્ન કરવાના, સંતાન ઉત્પન્ન કરવાના, સંતાનોને પણ ખૂબ સારું ભૌતિક સુખ સુવિધા આપવાની, અને પછી આપણે મોટા મોટા ઘરમાં રહીને આપણે આપણું જીવન છે આપણે વ્યતીત કરવાનું. આવી રીતે આપણને અત્યાર સુધી આપણને આવું જ સમજાવવામાં આવ્યું છે. કોઈ સ્કૂલની અંદર, કોઈ કોલેજની અંદર આત્મ સાક્ષાત્કાર શું છે, અધ્યાત્મ શું છે, આધ્યાત્મિક શું છે, આધ્યાત્મિકતા શું છે, આ 3 શબ્દો અલગ અલગ છે. એ ઘણા લોકોને હજી ખબર નથી, બરાબર? ઘણા લોકો છે, મોટા ભાગને ખબર નથી કે અધ્યાત્મ શું છે. એ ઘણા લોકોને ખબર નથી. આપણને બધાને આપણા જીવનનો ઉદ્દેશ કહીએ કે ગોલ શું છે, તો ઘણા લોકો કે મારે ડોક્ટર બનવું છે. નાના છોકરાને તમે જાજો સ્કૂલની અંદર, તો સ્કૂલમાં તમે પૂછો કે તમારો ગોલ શું છે, ઘણા તો ગોલ જ ખબર નહીં હોય, બરાબર? 1-2% ખબર હોય તો એ 1-2% છોકરા હોશિયાર હોય છે, તો એને ખબર હોય છે કે મારે ડોક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે. બાકી 99% છોકરાને તો એ ભૌતિક ગોળ પણ નથી હોતો, બરાબર? તો આપણા સમાજમાં આપણા મા બાપે પણ આપણને આ જ સમજાવ્યું છે, તો એટલા માટે આપણને આ જ્ઞાન નથી રહ્યું. હવે તમોગુણમાં શું થાય છે? તમોગુણમાં તો વ્યક્તિને કાંઈ જ ખબર પડતી નથી. એ પોતાને ક્યારેય સારું કે ખરાબ એને ખબર નથી હોતી. એ શું? એને એકદમ અજ્ઞાની હોય છે, બરાબર? એ ખરાબ ગણતો હોય છે અને સારાને ખરાબ ગણતો હોય છે. એના કારણે કેવો હોય છે? એકદમ આળસુ, ખૂબ સૂઈ રહેતા હોય છે, અને એકદમ, અને એક જે કહેવાય ને કે શું કરે તો એને આનંદ મળે, ઓછા ખોટા રસ્તે આનંદ મેળવવાનો પ્રયાસ કરતા હોય છે. આવી વ્યક્તિ તો બહુ જ, એટલે બહુ જ તમોગુણી, બહુ જ એની ગતિ શું થશે એ તમે આગળ જોઈશું આપણે. હવે ભગવાન શું કે છે? સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે, અને તમોગુણ છે એ વ્યક્તિને એકદમ, જેને કહેવાય ને, એને જ્ઞાનને ઢાંકી દે છે, એને તો અજ્ઞાની જ હોય છે. હવે આ બાંધવું એટલે શું? મને કોઈ કહે છે આમાં બાંધવું લખ્યું છે, તો બાંધવું એટલે શું? કે દોરડીથી બાંધવું છે. સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે. તો આ બાંધવું એટલે શું? કોઈ કહેશે? બંધન એટલે શું? શેનું બંધન છે આપણને? પાપ પુણ્યનું બંધન. પાપ પુણ્યનું બંધન, યસ. જન્મ મરણનું. જન્મ મરણનું બંધન, યસ. આપણે બધા બદ્ધ જીવો છીએ, આપણે બધા બાંધેલા જ છીએ. આપણે શું કહીએ છીએ? આપણે બધા બદ્ધ જીવ છીએ. આપણે કોઈ ને કોઈ ગુણથી બંધાયેલા છીએ. એ 3 ગુણોની બહાર તો આપણા જેને કહેવાય કે પ્રભુપાદ જેવા છે, બરાબર, આપણા આચાર્યો છે, એ જ આવી શકે છે. આપણે બધા ગમે એટલી ભક્તિ કરી લેશું ને તો આપણે છે આ 3 ગુણોથી ઉપર આવવાની, આપણે જેને કહેવાય કે આ જન્મમાં તો ખબરની શક્યતા છે કે નહીં, બરાબર? તો આ 3 ગુણોની બંધન એટલે શું? તો એ બંધન એટલે શું? કે આપણે જે બી કંઈ કર્મ કરીએ ને, સારું કર્મ કરીએ ને, તો આપણને સારું ફળ મળે. એ તો આપણે સમજીએ છીએ કે આપણે જેવા કર્મ કરીએ એવું ફળ મળે. તો સારું કર્મ કરીએ તો આપણે શું થશે? કે આપણે પુણ્ય કર્મ કરીએ, બરાબર? સારું કર્મ કરીએ શું કરીએ? આપણે પુણ્ય કર્મ કરીએ. તો પુણ્ય કર્મ કરીએ તો આપણને શું મળે? ઉચ્ચ ગતિ મળે, બરાબર? તો ઉચ્ચ ગતિ મળે તો સ્વર્ગનું લોક મળે, તપોલોક મળે, બ્રહ્માજી પણ બની જઈએ આપણે. તો પણ આપણને આ જગતમાં પાછું આવવું પડે છે. એટલે કે મનુષ્ય લોકમાં આપણે પાછું આવવું પડે છે. જ્યાં સુધી આપણું આ બંધન પૂરું ન થાય ત્યાં સુધી આપણે આ જગતમાંથી નથી. જેમ આરતી માતાજી કીધું, ગોલ છે શું હોવો જોઈએ? કે આ જન્મ મરણનું ચક્કર છે, આમાંથી આપણે છૂટવાનું છે. તમે વિચાર કરો કે કળિયુગની શરૂઆત છે, 5000 વર્ષ હજી ગયા છે, છતાં પણ અત્યારે કળિયુગની કેવી કન્ડિશન છે જોઈ રહ્યા છીએ ને આપણે, કેટલું ખરાબ બધું બહાર થઈ રહ્યું છે. તો વિચાર કરો કે એન્ડમાં શું હશે? તો જો આપણને હજી લાખો વર્ષ જો થશે, જન્મ થશે આપણા, તો શું કોઈ પણ યોની હશે, મનુષ્યની હોય કે બીજી કોઈ યોની હોય, કેવી યાતના મળશે એ વિચાર કરવું પણ આપણા માટે બહુ ખરાબ છે. આપણા માટે
કે જેમ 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 કળિયુગ આગળ આવશે એમ જે વ્યક્તિ છે, મનુષ્ય છે, જીવ છે, એ કોઈ પણ જીવ હશે. મનુષ્યની અંદર પણ આપણે જે 4000 યોની છે મનુષ્યની, એમાં પણ કોઈ મનુષ્ય સારી યોનીમાં છે, કોઈ ખરાબ યોનીમાં છે, બરાબર. તો આપણને ખબર નહીં મનુષ્ય યોની પણ આપણને કેવી મળશે. ઘણા બધા એમ કે છે મનુષ્ય જન્મ તો મળશે, પણ એમાં કઈ યોની મળશે એ આપણને ખબર નથી. તો એ વસ્તુ છે, આપણે આ જે બંધન છે એ બંધન આપણે કઈ રીતે છૂટે એ આપણે આ 3 ગુણોમાં આપણે આજે એ જ સમજવાનું છે. તો ભગવાન હવે શું કહે છે કે આ સત્વગુણ રજોગુણ આપણે શું થાય છે આપણા શરીરમાં? કોઈ વખત શું થાય છે આપણામાં સત્વગુણ હાઈ હોય છે, કોઈ વાર રજોગુણ હાઈ હોય છે, કોઈ વાર તમોગુણ હાઈ હોય છે. તો કઈ રીતે હોય છે? તો જો સવારમાં આપણે જયારે કોઈ પણ વ્યક્તિ નાસ્તિક હોય કે આસ્તિક હોય, ભગવાનની ભક્તિ કરતો હોય કે ભગવાનની ભક્તિ ન કરતો હોય, સવારમાં છે ને એનું મન શાંત હોય છે. સવારમાં જયારે કોઈ વ્યક્તિ ઉઠે તો એ જે સવારનો જે સમય છે એ સમય જ સત્વગુણનો કહેવાય છે, બરાબર. સવારમાં 8 વાગ્યા સુધીનો સમય છે એ સત્વગુણી સમય કહેવાય છે. અને એ સમયમાં કોઈ વ્યક્તિ દાખલા તરીકે નાસ્તિક હોય તો એ શું કરતો હશે? યોગાભ્યાસ કરતો હશે, પ્રાણાયામ કરતો હશે, બરાબર, આવું બધું કરતો હશે. અને જે કોઈ વ્યક્તિ ભગવાનમાં માનતો હશે, પછી કોઈ પણ ધર્મનો હોય, બરાબર, ધર્મ કોઈ પણ હોઈ શકે છે, તો એના જે કઈ ભગવાન હોય એની ભક્તિ કરતો હોય, એની આરાધના કરતો હોય. તો સવારના સમય દરેક વ્યક્તિ સત્વગુણમાં હોય છે. પછી શું થાય છે? 8 વાગ્યાનો સમય જ્યારે સૂર્યોદય થઈ જાય છે, જેમ જેમ સૂરજ ઉપર ચડે છે એમ એમ આપણામાં રજોગુણ વધતો જાય છે. શા માટે? કે આપણે પછી બધું ભૂલી જઈએ છીએ અને સીધું આપણું ધ્યાન ક્યાં ફોકસ હોય છે? પૈસા કમાવામાં. આપણે તરત જ પૈસા કમાવા જતા રહે છે, આપણી ઈચ્છાઓ પૂરી કરવા જતા રહે છે, એટલે ઓટોમેટિક આપણામાં રજોગુણ આવી જાય છે, બરાબર. પછી આપણે રાત્રે ઘરે આવીએ છીએ, બરાબર. 8 વાગ્યા પછી શું થાય છે? થાકીને ઘરે આવી જઈએ છીએ. પછી ઘણા લોકો સારા લોકો હોય તો સારી વસ્તુ કરે, ખરાબ લોકો હોય તો ખરાબ કરે, પણ કરતા શું હોય છે કે જેથી કરીને પોતાનો જે આ થાક છે એ ઓગળી જાય. તો ઓટોમેટિક એ તમોગુણી બની જાય છે. ખૂબ ગાઢ નિંદ્રા લેતા હોય છે. પછી શું કરતા હોય છે? વ્યસન કરતા હોય છે. ગમે તે રીતે પોતાના જે આખા દિવસનો થાક છે એ ઓગળવા માટે પ્રયત્ન કરતા હોય છે. તો આ રીતે જે સમય છે, બરાબર છે, એ સમય તમોગુણી બને છે. અને એ સમયના કારણે છે આપણામાં ગુણ એ પ્રમાણે કામ કરતા હોય છે. અને આપણામાં હંમેશા સ્પર્ધા હંમેશા ચાલ્યા કરતી હોય છે. આ શ્લોકમાં આપણને એ સમજાવવામાં આવે છે. તો આ રીતે આપણું જે મન છે એ મનને 3 ગુણો ખેંચતું હોય છે. હવે શું થાય? તમને જયારે ભગવદ્ ગીતાનું જ્ઞાન મળી જાય પછી તમે શું પ્રયત્ન કરશો? સત્વગુણમાં રહેવા પ્રયત્ન કરશો. કોઈ પણ ધર્મ હોય એ દરેક વ્યક્તિને સત્વગુણમાં રહેવા માટે શીખવાડે છે. આ સત્વગુણથી ઉપર રહેતા કોઈ શીખવાડતું નથી. તમે જોજો બધા અલગ અલગ ધાર્મિક સંપ્રદાય હોય છે તો એ લોકો આપણને શું કરાવે છે? ઘણા સંપ્રદાય છે કે તમને વ્યસન છોડાવી દેશે, બરાબર, તમને જીવન જીવતા સારું શીખવાડશે. ઘણા તો આપણે જીવન જીવવાની કળા પણ શીખવાડતા હોય છે, બરાબર. તો એનાથી શું થતું હોય છે કે આપણે વધુમાં વધુ સત્વગુણમાં રહી શકીએ છીએ. પણ આ સત્વગુણની પણ ઉપર રહેવાનું આપણને કોઈ શીખવાડતું નથી. તો અહીંયા ભગવદ્ ગીતામાં આપણે આ સત્વગુણથી પણ ઉપર આપણે કઈ રીતે રહેવું એ આપણને શીખવાડે છે. તો આ જે 3 ગુણો છે એ 3 ગુણોને આપણે કઈ રીતે ઉપર જવાનું છે એ હવે આપણે જોઈશું. અત્યારે તો આપણે શું કહી રહ્યા છીએ? આ 3 ગુણો આપણને આમ ખેંચે છે, બરાબર, અને એમાં આપણે ખીચાઈ રહ્યા છીએ. હવે ભગવાન શું કહે છે કે જયારે શરીરના સર્વ દ્વાર જ્ઞાનના પ્રકાશિત થઈ જાય ને તો છે ને સત્વગુણ થવાનો અનુભવ કરી શકાય છે, બરાબર. તો આપણા જે સર્વ દ્વાર છે, સર્વ દ્વાર આપણા કયા છે? આપણા દ્વાર કેટલા છે? આપણા મનુષ્યના દ્વાર કેટલા છે? 9 દ્વાર, બરાબર. આ 9 દ્વાર છે ને એ જ્ઞાનના પ્રકાશથી થઈ જાય ને ત્યારે છે ને આપણામાં સત્વગુણ આવે. એ વસ્તુ આપણે આગળ શીખીશું. જો જયારે રજોગુણમાં વધારો થાય ને તો એ વ્યક્તિ, આપણે એક વસ્તુ યાદ રાખી લેવાની કે સત્વગુણ હોય ને એ સત્વગુણમાં માણસ શું કેવો હોય છે? એકદમ શાંત મનનો હોય છે. પછી રજોગુણ આવે ને એટલે ઉગ્ર થઈ જાય છે, બરાબર. એ રજોગુણમાં એ હંમેશા વ્યક્તિ હોય છે એ કામ કરશે એટલે શું થતું હોય છે? ઉગ્ર થઈ જાય છે અને ઉગ્ર કર્મ કરે છે. ઉગ્ર કર્મ એટલે શું? દાખલા તરીકે દરેક વ્યક્તિ છે જીવન જીવવા માટે એને જે જોઈતું હોય, પ્રભુપાદ તો એવું કે છે કે પહેલાના જમાનામાં કેવું હતું કે એક વ્યક્તિ હોય એની પાસે એક થોડીક જમીન હોય, બરાબર છે, એક કૂવો હોય અને એક ગાય હોય. થોડીક જમીન હોય, એક પાણીનો કૂવો હોય અને એક ગાય હોય. તો આટલાથી એનું જીવન નિર્વાહ ચાલી શકે, બરાબર. પણ એટલું પ્રાપ્ત કરવું એ એનું હોવું જોઈએ એમ. પણ પછી આપણી જયારે મર્યાદા, આપણી જે ઈચ્છાઓ છે એ જયારે વધારે ને વધારે એમ થાય કે ના, અને જો જ્યાં સુધી ઈચ્છાઓ થતી હશે ને ત્યાં સુધી ભગવાનની ભક્તિ ક્યારેય નહીં થાય. કારણ કે કેવું છે કે આપણે એક ઈચ્છા થાય તો આપણી ઈચ્છા પૂરી થાય તો તરત બીજી ઈચ્છા થઈ જશે, બરાબર. રજોગુણમાં આપણને આ જ થાય છે. હંમેશા આપણામાં લાલસા આવે છે, બરાબર. આપણામાં હંમેશા
એમ થાય કે લોભ, બરાબર, એ આપણને આવતો જ જશે, વધારે ને વધારે આવતો જશે. રજોગુણમાં એવું થાય છે. અને તમોગુણમાં શું થાય છે? તમોગુણમાં તો સારો નરસો ખબર પડતી નથી. ક્યારે તમોગુણ ઉધી થાય ને તો કોઈ એને જ્ઞાન આપવા જાય ને કે આ વસ્તુ સારી છે તો એ માનવા તૈયાર નહીં થાય, બરાબર. એ ક્યારેય માનશે નહીં કે આ વસ્તુ સારી છે. સારું સામે દેખાય તો એ માને નહીં. એટલે આપણે એવું થાય છે ને ઘણી વખત કે આપણે કોઈ વ્યક્તિને એમ કહીએ કે તું આજે, એ આપણને એમ લાગે, તમને દૂરથી એમ લાગતું હશે કે હા આ વ્યક્તિ તો બહુ સરસ છે અથવા તો આ વ્યક્તિ એજ્યુકેટેડ છે, છતાં પણ તમે એને એમ કહેશો કે તું ક્લાસમાં આવ, બરાબર, તો ત્યારે એને એને ક્લાસ સારો દેખાશે જ નહીં, કારણ કે એનામાં હજી એક ગુણ આવ્યો જ નથી. એ વ્યક્તિનામાં એ સારું છે, તમે સારું બતાવો છો, પણ એને સારું દેખાતું જ નથી. કારણ કે સારાને ઘણી વખત એવું થતું હશે કે તમે એને સારું કહેશો ને તો એ શું તમને એ કહેશે કે ના આ ખરાબ છે એમ. જ્યારે એ તમને એમ કે આ ગીતાનું જ્ઞાન તમે લેવા માટે તમે જાઓ અને એના માટે એ જયારે ના પાડે તો સમજી લેવાનું કે તમોગુણમાં છે. કારણ કે જે વસ્તુ તમે સારી છે એને તમે કહેવા માંગો છો અને એ તમને એમ કહે છે કે ના ખરાબ છે, ત્યારે સમજી લેવાનું કે એ વ્યક્તિ તમોગુણમાં છે. તો આ ગુણો હવે ક્યાં જશે, બરાબર? મૃત્યુ પછી આપણને આ ગુણો ક્યાં લઈ જશે એ આપણે સમજવાનું છે. તો ઘણા લોકો એમ કહેશે મૃત્યુ કોણે જોયું છે? ઘણાને એમ થતું હશે કે મૃત્યુ પછી શું છે જોવાની શું જરૂર છે, બરાબર? તો જ્યાં સુધી કોઈ વ્યક્તિને એમ થાય છે કે આ જીવન છે એમાં જ મજા છે, જીવન પછી કોણે શું જોયું છે, તો એના માટે જ આપણે આ ભગવદ ગીતાનું જ્ઞાન લેવાનું છે કે મૃત્યુ પછી જીવન છે. જો આ સમજમાં આવશે ને તો તમને જેને કહેવાય ને કે જ્ઞાન લેવાની વધારે ઈચ્છા થશે કે ખરેખર મૃત્યુ પછી જીવન છે. આપણા ઘરડા કહેતા હતા, તમને જો આપણા જે તમારા ઘરમાં જો દાદા હોય, પરદાદા હોય ને તો કહેતા હતા કે જીવન જીવતા તો બધાને આવડે છે, પણ મરતા કોને આવડે છે, બરાબર? મારા નાનીમાં છે, એ મારા નાનીમાં છે, એ એમ કે એમના જે દાદા હતા, નાનીમાં દાદા છે, એમ કહેતા કે જીવન જીવતા તો ચલો કે બધા શીખડાવે છે, પણ કોઈએ એમ કીધું કે કેવી રીતે મરવું. એ દાદા એમ કહેતા હતા જીવન જીવવું જેટલું સારું, જેટલું અઘરું છે, એના કરતા એ સમજવું અઘરું છે કે જીવન આપણું મરણ કેવું થાય એમ. જેનું મરણ સુધર્યું ને એની આગલી ગતિ સુધરી ગઈ કહેવાય એમ, બરાબર છે? તો મૃત્યુ છે એ મૃત્યુ ખરેખર મૃત્યુ કઈ રીતે આપણું મૃત્યુ કેવી રીતે થાય અથવા તો આપણો અંતકાલ કેવો હોય એ આપણે એને ઘડવાનો છે. આપણો અંતકાલને આપણે ઘડવાનો છે. કઈ રીતે આપણો અંતકાલ છે આવે એના માટેનું આજે આપણે આ જ્ઞાન લેવાનું છે. તો એટલા માટે આ મૃત્યુની વાત આપણે કહી રહ્યા છીએ. તો જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણ મૃત્યુ પામે છે ત્યારે ઉચ્ચતર ગ્રહ મહર્ષિ લોકમાં આપણે 14 લોકો જોયા હતા ને કે જ્યારે બ્રહ્માંડ હોય છે, એની અંદર શું હોય છે? તો જે આપણે પૃથ્વી લોક છે, બરાબર, આપણે 3 લોક કહેતા હોય છે કે પૃથ્વીની ઉપર લોક, પૃથ્વી નીચે લોક અને પૃથ્વી લોક, બરાબર? તો પૃથ્વીની ઉપર છે આપણો આ છે, બરાબર છે, એ કયો લોક છે? પૃથ્વી લોકને કયો લોક કહેવામાં આવે છે? ભૂલોક કહેવામાં આવે છે. હા, તો ભૂલોક છે એમાં એકલી પૃથ્વી નથી. તમે જ્યારે 14 લોક જોશો, જ્યાં સમજાવવામાં આવશે ત્યારે હું તમને સમજાવીશ કે એકલી પૃથ્વી નથી, આખો જે 14 લોક છે એ 14 લોકની અંદર પૃથ્વી લોકની ભૂલોક છે, એની અંદર બીજું બધું ઘણું બધું છે, બરાબર? એની ઉપર ભૂગોળલોક અને એની ઉપર સ્વર્ગલોક. તો સ્વર્ગલોક છે એ 5મા નંબર ઉપર છે. તો જો કોઈ સત્વગુણ મૃત્યુ પામે ને તો સ્વર્ગલોકની ઉપર છે આ જે મહર્ષિનો લોક છે, બરાબર, જનલોક, તપલોક જે છે, મહર્લોક, એ સ્વર્ગલોકની ઉપર છે. તો આપણને તો એટલી જ ખબર છે કે આપણે મરીએ એટલે આપણને સર્વશ્રેષ્ઠ, આપણે તો મરણ્યા પાછી સ્વર્ગ આવીએ છીએ. સત્વગુણમાં જો કોઈ મૃત્યુ પામે તો એને ઉચ્ચતર છે, સ્વર્ગલોકની ઉપર પણ એને પ્રાપ્ત થાય છે. પછી રજોગુણમાં જે મૃત્યુ પામે છે એને મનુષ્ય અથવા તો પશુઓની મળે છે, બરાબર? ખૂબ હોય છે ને તો એ ઈચ્છા પ્રમાણે એને અલગ યોની મળતી હોય છે. આપણે પ્રભુજી કાયમ સમજાવતા હોય છે, સમજાવે છે ને કે જ્યારે તમને ખૂબ નેતા બનવાની ઈચ્છા થાય. હરે કૃષ્ણ, અવાજ આવે છે? હરે કૃષ્ણ હા માતાજી, માતાજી, ક્યાંક અવાજ ક્યાંક આવે કટ થઈ છે. જાય છે. વિડીયો એ કટ ચાલી થઈ જાય જાય. છે, અવાજ આવે છે, અવાજ બરોબર. યસ. તો જ્યારે આ કોઈને એને એમ થાય કે હું પણ વડાપ્રધાન બની જઉં તો, બરાબર, તો પછી એના ગુણ તો એવા હોય ને, એના કર્મ તો એવા હોય ને, બરાબર, તો પછી નેતા બને ખરો એમ. અને જે એને એમ થાય કે નરેન્દ્ર મોદી બનવું ને હું પણ હવામાં ઉડું એમ, એવું ઈચ્છા થાય ને એને, તો ઝુંડ હોય ને એમાં જે ખબર છે એક પક્ષી આગળ ઉડતું હોય એમાં નેતા હોય છે, બરાબર, તો આકાશમાં ઉડે અને નેતા પણ બને. તો આ રીતે આપણા જેવા ઈચ્છા હોય ને અને આપણા જેવા કર્મ
આપણને યોની મળતી હોય છે. તો રજોગુણમાં જે મૃત્યુ પામે તો એને આ રીતે યોની મળે છે, અને જે તમોગુણમાં જે મૃત્યુ પામે છે એનું શું થાય છે, બરાબર? તો તમોગુણની અંદર તો વ્યક્તિ છે જેને કહેવાય ને કે પશુ યોની તો ખરી, પણ એની અંદર પણ ખરાબ પશુ યોનીમાં પણ તમે જો કે પુત્રો કોઈ બને તો એક પુત્ર એવો હોય કે ગાડીમાં ફરતો હોય ને એક પુત્ર એવો હોય કે શેરીમાં રસ્તામાં મરી જતો હોય છે. તો એવી રીતે પશુ યોની મળે, પણ પશુ યોનીમાં પણ સારી ને ખરાબ આવે, બરાબર? દરેક યોની છે ને એ દરેક યોનીમાં સારી અને ખરાબ યોની આવતી હોય છે. તો એ રીતે એને અલગ અલગ તમોગુણમાં પણ યોની મળતી હોય છે, પણ એ આપણા કર્મ પ્રમાણે આપણને મળતી હોય છે. તો હવે અહીંયા આપણને સમજવામાં આવે છે કે આપણું જે પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય ને એ સાત્વિક ગુણમય કહેવાય છે. એટલે એટલું યાદ રાખવાનું કે જ્યારે આપણે કરીએ, જો આપણને સત્તર અધ્યાયમાં ડિટેલમાં આવશે કે આપણે જ્યારે કોઈ દાન કરીએ તો દાન પણ સાત્વિક, રાજસિક અને તામસિક હોય છે. જ્યારે આપણે દાન કરીએ છીએ એ દાનની અંદર આપણે સત્વિક ગુણમાં હોઈએ તો આપણે એ દાન કરીએ છીએ એ સારી જગ્યાએ કરીએ છીએ તો એનું સારું ફળ હોય છે. પછી રજોગુણમાં આપણે દાન કરીએ છીએ, બરાબર? તો એ રજોગુણમાં દાન કરીએ છીએ એનું ઘણી વખત દાન છે એ ખરાબ જગ્યાએ એ વ્યક્તિને તમે દાન કરો છો એ દાન એ ક્યાં રહે છે? તમોગુણમાં દાખલા તરીકે દાન કરેલું હોય તો એ આપણને એમ થાય કે તમે એને દાન આપો છો તો એ દાન લઈને પછી ક્યારેય નશો કરે છે આપણને ખબર નથી હોતી, બરાબર? એને પૈસા આપો તો પૈસા લઈ અને પછી નશો કરતો હોય એ આપણને ખબર હોતી નથી. તો એ રીતે એ દાન છે એ તમે કરો છો તો કયા ગુણમાં કરો છો એ બહુ વસ્તુ સમજવી જરૂરી છે. એટલે આપણને આગળ પણ સમજવામાં આવશે કે યજ્ઞ, દાન અને તપ છોડવાના નથી, પણ કઈ રીતે કરવાના છે એ આપણે સત્વગુણથી શું થાય છે? વાસ્તવિક જ્ઞાન થાય છે. રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે. તમોગુણથી આપણને પ્રમાદ, મોહ, આળસ, નડન ઉત્પન્ન થાય છે. એ ખૂબ સમજવું ઈઝી છે. ક્યારે એવું થતું નથી કે સત્વગુણમાં હોય એ વ્યક્તિ છે, ક્યારે એવું નથી થતું કે સત્વગુણમાં હોય એ વ્યક્તિ લાલચી તો ઈચ્છા હોય એને. સત્વગુણમાં વ્યક્તિ હોય એને ખબર હોય છે કે શું સારું છે, શું ખરાબ છે. એટલા માટે સત્વગુણ વ્યક્તિ હોય છે કે જયારે કંઈ સારા કર્મ કરે છે તો ઉચ્ચતર લોકમાં જાય છે. રજોગુણી હોય છે પૃથ્વી લોકમાં રહે છે, અને તમોગુણી હોય છે તો ભગવાન કહે છે કે નર્ક લોકમાં જાય છે. પશુ યોનીમાં પણ નહીં, આગળ કીધું ને નર્ક લોકમાં જાય છે એવું ભગવાન એ સમજાવે છે. કારણ કે એને જો અહીંયા 14 લોક આપી દીધા છે. જો જ્યારે આપણે અહીંયા જો આ દેખાય છે, સાઈડમાં દેખાય છે, આ આપણું છે ભૂળ લોક છે, બરાબર? હવે આ જે આખું ગોળ સ્લાઇડ દેખાય છે ને આખી આવડી, બરાબર? આ આખી સ્લાઇડમાં આ જે મારું કર્સર છે ને એમાં એક નાનકડું એવું ટપકું છે ને એ જ પૃથ્વી છે. ખાલી નાનકડું એવું ટપકું છે આખા ભૂળ લોકની અંદર. આ નાનકડું એવું ટપકું છે ને એ જ ફક્ત જે છે પૃથ્વી લોક છે, બરાબર? અને પછી આ આખું છે, બરાબર છે, એ આપણે અંદર વચ્ચે છે જંબુદ્વીપ છે, બરાબર? પછી લક્ષદ્વીપ છે. એ આપણે તમે લેવલ 2 માં આવશો ત્યારે તમને ડિટેલમાં સમજાવવામાં આવશે. અને આ 7 લોક છે. પછી નીચે છે આ 7 પાતાળ લોક છે, બરાબર? અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહિતલ, અને પછી નીચે 28 પ્રકારના નર્ક છે. હવે ભાગવતમમાં આપણને ફક્ત 28 પ્રકારના નર્ક આપ્યા છે. ગરુડ પુરાણમાં પણ 28 પ્રકારના નર્ક આપ્યા છે. પણ ભાગવતમની અંદર 5મા સ્કંદમાં આપણને કહે છે સુખદેવ મહારાજ પરીક્ષિત મહારાજને કે મારી પાસે એટલે નર્ક છે 28 પ્રકારના આપું છું. ખરેખર નર્ક છે 84 પ્રકારના છે, બરાબર? તો ભગવાને જે લોક બનાવ્યા એમાં પાતાળ લોક અને જે આપણા બીજા લોક છે 7 આપ્યા, પણ નર્ક લોક છે એ 84 પ્રકારના આપ્યા. તો એનો અર્થ એમ થયો કે ત્યાં કેટલા બધા જીવ હશે નર્કલોકની અંદર, બરાબર? આ છે આપણું આ 1 યુનિવર્સ છે, આ એક બ્રહ્માંડ છે, બરાબર? આ એક બ્રહ્માંડની અંદર આ વિષ્ણુ છે. કયા વિષ્ણુ છે? હવે તો ખબર પડી જશે બધાને. આ વિષ્ણુ છે, કયા વિષ્ણુ છે? ગર્ભોદક્ષાય. યસ, ભગવાનના જે 3 પુરુષ અવતાર છે એમાં આ બીજો પુરુષ અવતાર છે, બરાબર? એ છે ગર્ભોદક્ષા વિષ્ણુ તરીકે. અને એમની નાભિ કમળમાંથી આ બધા જે આ બ્રહ્માજી ઉત્પન્ન થાય છે, અને પછી આ બધા આજે આપણા ટોટલ જે આપણા ગ્રહ છે બધા એ ઉત્પન્ન થાય છે. તો હવે આપણે શું આ 3 ગુણોને પાર કરી શકીશું? આપણને પ્રશ્ન થવો જોઈએ, બરાબર? તો પછી આપણે હવે જાણી લેવું જોઈએ કે આ 3 ગુણો સિવાય કોઈ કરતા નથી. આ વસ્તુ બહુ જ જાણવી જરૂર છે કે આજે આપણે તમે આગળ શ્લોક શીખી ગયા હશો, દેવી એસા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયા મેટા તરંતિતે. આ જે માયા દેવી છે એ ભગવાન છે ને એ ભગવાનની જ જે એક બહિરંગ શક્તિ છે. તમે કદાચ સમજી ગયા હશો, ભગવાનની ટોટલ 3 શક્તિ છે: અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિ અને તટસ્થ શક્તિ. જીવ છે એ ભગવાનની તટસ્થ શક્તિ છે, અને એ એટલા માટે છે કે ભગવાનની અંતરંગ શક્તિમાં પણ જઈ શકે છે અને બહિરંગ શક્તિમાં પણ રહી શકે છે. તો આ જે ભગવાનની
જે બહિરંગ શક્તિ છે એ પણ ભગવાનની જ છે. તો ભગવાન જો આપણે જે કોઈ વ્યક્તિ જેની હોય બરાબર એની પાસે જઈએ તો એ આપણને વસ્તુ આપી શકે. તો ભગવાન પાસે આ દેવી શક્તિ છે તો આપણે ભગવાન પાસે જઈએ તો ઓટોમેટિક ભગવાન છે આપણને આ દેવી શક્તિથી બહાર ભગવાન કરી શકે, કારણ કે એક શક્તિ ફક્ત ને ફક્ત ભગવાનની જ છે. બરાબર, આ ત્રણેય ગુણોની બરાબર, અને એ છે જો એ ભગવાન છે એ ત્રણેય શક્તિને ભગવાન છે એ નિયંતા છે એના. તો આપણે જો ભગવાનને શરણે જશું તો ઓટોમેટિક છે આ જે ત્રણ જે દેવી છે એ આપણે ટચ નહીં કરે, પણ એના માટે જ આપણે ભગવાનનું નામ લેવાનું છે. તો એટલા માટે છે આપણે જે એ શ્લોકમાં સમજ્યા એમ અહીંયા પણ સમજાવે છે કે પરમેશ્વરને જે જાણી લે ને એ જ ત્રણેય ગુણોની ફળ થઈ શકે. એટલા માટે આપણે શું કરવાનું છે કે ત્રણેય ગુણોને ઓળંગી જવા સમર્થ બનવાનું છે, અને એનાથી આપણે જન્મ મૃત્યુમાંથી આપણે મુક્તિ મેળવવાની છે. જન્મ મૃત્યુમાંથી મુક્તિ આપણે ક્યારે મેળવશું? કે જ્યારે આપણે સમજી લેશું કે આ ત્રણેય ગુણોની જે જંજીર છે, આગળ આપણે જોયું હતું બરાબર, ત્રણેય ગુણોની બનેલું આ વચ્ચે મન છે અને ત્રણેય ગુણો એને ખેંચે છે. તો ત્રણેય ગુણો જે આ જંજીર બનેલી છે એને આપણે તોડવું હોય તો જ આપણે છે આ જીવનનું અમૃત આપણે. તો ઘણા લોકો કહેતા હોય છે કે આ જ સંસારની અંદર ભગવાન પણ છે, આ સંસારમાં આપણને એને એમ કહેવાય છે કે આ સંસારની અંદર અમૃત પણ છે અને આ સંસારમાં ઝેર પણ છે. બરાબર, જે ભગવાનના ભક્તો છે નરસિંહ મહેતા પણ કહેતા હતા કે મારે તો આ જ મીન્સ કે આ જ પૃથ્વી ઉપર મારે જન્મ લેવો છે, કારણ કે મને અહીં જ ભક્તિ કરવા મળે છે. તો એ લોકો છે એ આ જ પૃથ્વી ઉપર રહે છે પણ એને ત્રણ ગુણ ટચ કરી શકતા નથી. તો આપણે એવું બનવું હોય તો ભગવાન આપણને અહીંયા સમજાવશે કે આપણે પણ કઈ રીતે આ જ પૃથ્વી ઉપર આપણે આ જ પૃથ્વીને ગોલોક ધામ કઈ રીતે બનાવી શકીએ એ આપણે અહીંયા સમજી લેવાનું છે. તો કયા લક્ષણ દ્વારા વ્યક્તિ ત્રણ ગુણો પર થયેલો જણાય છે એ આપણે જોવાનું છે. તમને એક એક્ઝામ્પલ આપું કે તમને કેવી રીતે ખબર પડે કે આપણે રજોગુણમાં છીએ, તમોગુણમાં છીએ, સત્વગુણમાં છીએ. બરાબર, તો તમે યાદ કરો જે લોકો ગીતાના ક્લાસ નથી કર્યા એમને પોતાનો અનુભવ થયા હશે, મને તો થયા છે. બરાબર, કે આપણે ડ્રાઇવિંગ કરતા હોય અને જ્યારે આપણે ગીતાના ક્લાસ નહોતા કર્યા ત્યારની વાત કરીએ કે ડ્રાઇવિંગ કરતા હોય અને આપણને કંઈક અડચણ આવે એટલે આપણે તરત જ આપણામાં જે ક્રોધ ઉત્પન્ન થાય. બરાબર, એ જો ક્રોધ ઉત્પન્ન થાય ને તો આપણે રજોગુણમાં છીએ. પછી ક્રોધ ઉત્પન્ન થાય ને પછી આપણે શું કરીએ, અહીંયા જે નહીં કરવાનું કરીએ ને કરતા હોય છે. બરાબર, કે એ આપણને ખરાબ વસ્તુ થાય, ગાડી ઉભી રાખી દઈએ, આપણે જેમ તેમ બોલીએ, પછી ત્યાં ઉતરીને પછી બે ઝાપટ લગાવીએ, આ બધું જયારે કરીએ ત્યારે જે નહીં કરવાનું, જે કદાચ કે સામેવાળી વ્યક્તિને કઈ ભૂલ ના હોય અને પછી આપણે કરીએ તો એ તમોગુણી કહેવાય આપણે. બરાબર, પણ પછી આપણે જ્યારે ભગવદ ગીતાના ક્લાસ કરી લઈએ અને પછી આ જ સ્થિતિ આવીને ઉભી રહે ત્યારે આપણે શાંત થઈ જશું. બરાબર, આપણે જોઈશું કે હા એ વ્યક્તિ આડો ઉતરો તો નક્કી એને ઉતાવળ હશે, એને કંઈક જવું હશે, એને કંઈક અડચણ હશે અથવા તો એની ઇમરજન્સી હશે, એટલા માટે આપણી આડો પડો થઈ. આવું આપણને જ્ઞાન ક્યારે થશે કે આપણે ઓટોમેટિક આપણે સત્વગુણમાં આવી જશું ને આપણું માઇન્ડ શાંત થઈ જશે. બીજું કે જ્યારે પહેલા આપણે કેવું થતું હશે કે જ્યારે કોઈ ખરાબ કન્ડિશન આવે ને તો આપણે ફટાફટ ચર્ચામાં ઉતરી જશું આપણે. પછી જ્યારે આપણે સત્વગુણમાં આવીશું ને આપણે તો આપણે શું કરીશું, ત્યારે આપણે શાંત બની જશું. બરાબર, પછી આપણે એને ફોલો કરશું જ, પણ એ પછી સમયને આપણે રાહ જોશું કે હા સારો સમય આવે ત્યારે આપણે એને સમજાવીશું કે ના આ વસ્તુ તને ખોટી કરી હતી. જો દરેક વસ્તુ કેવું હોય છે કે જ્યારે સત્વગુણમાં વ્યક્તિ હોય ને એને તકલીફ તો પડે, કારણ કે એ વ્યક્તિ આપણે જોઈએ છે કે સારા માણસો હોય એને ઘણી વખત લોકો વધારે હેરાન કરતા હોય છે ને. ઘણા કહેતા હોય છે કે સારું બનવું પણ અઘરું છે, સારા લોકોને લોકો વધારે હેરાન કરતા હોય. બરાબર, આપણામાં કહેવત છે કે ઢીલું હોય અહીંયા બધા આંગળી શું કે પોચું હોય આ બધા આંગળી ખૂંચાવે બધા. તો એ વસ્તુ આપણા અત્યારે સમાજમાં થતું જ હોય છે. તો ત્યારે આપણે શું કરવાનું? બરાબર, ત્યારે આપણે એ વખતે જ્યારે કોઈ જો તમે એ કન્ડિશન આવીને ઉભું રહે ને ત્યારે આપણે શાંત રહી જવાનું. પછી એ વ્યક્તિને એ ખોટી આપણને ખબર છે એ વ્યક્તિ ખોટી છે, પણ તમે જ્યારે સહન કરી લેશો પછી એ વ્યક્તિનો ઓટોમેટિક સમય આવશે એટલે જ્ઞાન થશે જ કે હા આને મેં ખોટું કીધું હતું, એ વ્યક્તિ સાચી હતી. પણ એને સમય આવશે ત્યારે એને ખબર પડશે, અને પછી તમે એને કહેશો ને ત્યારે એને ખબર પડશે કે આ વસ્તુ સાચી હતી. પણ એના માટે આપણે એ વસ્તુ એ કન્ડિશનમાં આપણે થોડુંક સહન કરવું જરૂરી છે, અને એના માટે સત્વગુણી રહેવું જરૂરી છે. તો સત્વગુણમાં રહેવું હોય તો શું કરવું પડે? હવે અર્જુન પૂછે છે કે ત્રણેય ગુણોથી પર થયેલો છે એ કેવી રીતે જાણી શકાય? બરાબર, આગળ પણ આવી ગયું આપણે કોઈ વ્યક્તિ આત્મ સાક્ષાત્કાર વ્યક્તિ હોય એ વ્યક્તિ કઈ રીતે ખબર પડે છે, એ વ્યક્તિ ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? તો એના માટે આપણને ભગવાન અહીંયા સમજાવે છે
હવે ભગવાન કહે છે કે જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેની ધૂણા કરતો નથી, એ કોઈની આકાંક્ષા રાખતો નથી, પછી એ અવિચલિત રહે છે અને એ શું કરે છે? તટસ્થ ને ગુણાતીત. મેં તમને હમણાં પણ કીધું કે જ્યારે કોઈ વ્યક્તિ જ્યારે આ ગુણની અંદર હોય ને ત્યારે એ વ્યક્તિ ખૂબ શાંત બની જાય છે. એ ક્યારેય એ ક્રિયાશીલ, એ વખતે એ પોતે એની અંદર ગુણો ક્રિયાશીલ હોય છે. એ પોતે તરત ને તરત છે ને એકદમ જેને કહેવાય રિએક્ટ કરતો નથી, બરાબર. અને બીજું શું છે, એ સુખ અને દુઃખને સમાન માને છે. એ સુખ આવે કે જો વસ્તુ ખાલી આ બધું બોલવું સહેલું છે, સમજાવવું પણ સહેલું છે, પણ એ વસ્તુ આપણે જેને કહેવાય કે ઉતારવું બહુ અઘરું છે. હવે તમે આપણે એમ કહીએ કે માટીના ડેફાને, પથ્થરને અને સોનાના સમાન દ્રષ્ટિએ જોઈએ તો કોણ સાચું માને? કે કોઈ વ્યક્તિ આજે આપણે છીએ કે એક પથ્થર પડ્યો હોય અને બાજુમાં સોનાનું કંઈક વસ્તુ હોય તો લઈ જ લે નહીં. હવે બે સમાન કેવી રીતે જોવે? તો આ વસ્તુ આપણે હજી જેને કહેવાય કે સમજવું થોડું અઘરું છે. પ્રતિકૂળ અનુકૂળ દ્રષ્ટિએ એ કોઈ બી સંજોગો હોય તો પણ સમાન છે, ધીર છે, બરાબર. પછી એ માન અપમાનમાં, પ્રશંસા બદનામીમાં, શત્રુ મિત્ર પ્રત્યે સમાન વ્યવહાર હોય છે. અને પછી સર્વ દુનિયાવી કાર્યનો પરિત્યાગ કર્યો છે. હવે આ બધું છે ને એ મનથી, જો અહીંયા પણ આપણે એવું નથી સમજવાનું કે આ બધી વસ્તુ આપણે કરવાની નથી, બરાબર. દુનિયાવી કાર્ય નથી કરવાના એવું નથી, પણ આ બધી વસ્તુ છે એનો આપણને ભગવાન આગળ સમજાવશે કે મનથી પરિત્યાગ કરવાનો છે. આપણે દરેક કામ કરવાનું છે, બરાબર. દાખલા તરીકે હું જોબ કરું છું તો એ મારે કરવાની છે, પણ મનની અંદર મારે શું રાખવાનું છે કે મને ભગવાને આ કર્તવ્ય કર્મ આપ્યું છે અને એ કર્તવ્ય કર્મ મારે ભગવાન માટે, કે ભગવાને મને કર્તવ્ય કરવા આપ્યું છે એટલા માટે કરું છું, પણ આમાંથી મને જે કંઈ પ્રાપ્ત થશે હું ભગવાનની સેવામાં લગાડીશ. એ વસ્તુ આપણે કરીએ મનથી તો પછી આપણને એનું બંધન લાગતું નથી. પણ આના માટે થોડુંક આપણે હજી આગળ સમજશું, કઈ રીતે આપણે સમજશું એમ. તો અહીંયા ભગવાન એમ કહે છે કે આ વસ્તુ તમે ક્યારે કરી શકશો? તો આ શ્લોકમાં આપણે સમજવાનું છે કે મામચયો વ્યભિચારેણ ભક્તિ યોગીન સેવતે. અવ્યભિચારેણ ભગવાન અહીંયા આપણને હવે શું કહે છે કે જે મનુષ્ય ભગવાનની ભક્તિ કેવી રીતે કરે છે તો કે અવિચળ ભાવે, એમાં પછી કોઈ મિશ્રિત નહીં, ફક્ત ને ફક્ત ભગવાનની, બરાબર. પછી ભગવાન સિવાય બીજા કોઈ પણ ભગવાનની, કોઈ પણ દેવી દેવતાની નહીં. કોઈ પણ સંજોગોમાં કઈ પણ કેવી પરિસ્થિતિ છે એ જોયા વગર ભગવાનની ભક્તિમાં પડવા રહે છે ત્યારે એ સગુણાન સંમતિ ત્યારે એ પ્રકૃતિના 3 ગુણોને ઓળંગી જાય છે અને બ્રહ્મભુવાય કલ્પતે, પછી એ બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. હવે અહીંયા બ્રહ્મપદ એટલે આપણે શું સમજવાનું છે, બરાબર. તો અહીંયા બ્રહ્મપદ એટલે આપણે આ જ દુનિયાની અંદર, આપણે આ જ સંસારમાં આપણને ભગવાનની પરિસ્થિતિનું, ભગવાનની અવસ્થાનું આપણને ભાન થાય છે. આ જ દુનિયામાં આપણે કોઈ પણ સંજોગો હોય, દાખલા તરીકે આપણે પ્રભુપાદનું એક્ઝામ્પલ લઈએ કે પ્રભુપાદ જયારે પહેલી વખત ન્યુયોર્ક ગયા હતા, બરાબર. અને અહીંયા જયારે એ જે ફેમિલીમાં રહ્યા હતા એ ફેમિલી વાળા તો બધું જ ખાતા હતા, નોનવેજ વનવેજ, બરાબર. અને ઇવન એ જે ફ્રીજ હતું એ ફ્રીજની અંદર ઉપર એક જ ડોર ઉપર માંસ પડ્યું હોય, નીચે પ્રભુપાદનું વેજીટેરિયન પડ્યું હતું. તો એ વખતે પ્રભુપાદે ક્યારે એવું નતું રાખ્યું કે હવે તો હું પતિત થઈ ગયો, મીન્સ કે હું અશુદ્ધ થઈ ગયો, એવું એમણે નતું રાખ્યું, બરાબર. તો આવું કેવી રીતે થાય? તો અહીંયા એમણે 3 ગુણોને એ ઓળંગી ગયા છે અને અહીંયા જ એ બ્રહ્મપદ પ્રાપ્ત કરી લીધું છે. આપણે બ્રહ્મપદ પ્રાપ્ત કરવું એટલે કે આપણે પોતે છે, પોતાનું જે શ્રેષ્ઠ પોતાનું મન છે એ પોતાના મનને આપણે ભગવાન સુધી અહીંયા આ જ દુનિયાની અંદર આપણે અહીંયા જ ભગવાન પ્રાપ્ત કરી લેવાના છે. મનની અંદર આપણે એવું સમજવાનું છે કે અહીંયા કોઈ વસ્તુ નથી, ગમે ખરાબ વસ્તુ છે, ગમે એટલી ખરાબ પરિસ્થિતિ છે, વ્યક્તિને એ પરિસ્થિતિ ખરાબ લાગતી નથી, કારણ કે એને 3 ગુણોને એને ઓળંગી લીધા છે. અને આ સ્થિતિ જયારે પહોંચી જઈએ ત્યારે આપણે અહીંયા જ આ જ દુનિયામાં આપણે કહીએ છીએ ને કે આપણે અહીંયા જ ઘણા કહેતા હોય છે ને કે મન ચંગા તો કથોટ મેં ગંગા, બરાબર. તો આ વસ્તુ છે એ વસ્તુ ખરેખર માયાવાદની છે, બરાબર. એ વસ્તુ અહીંયા આપણે કઈ રીતે સમજવાની છે કે અહીંયા આપણે એ સમજવાની છે કે જ્યારે આપણે આ 3 ગુણોને આપણે ઓળંગી જઈએ છીએ ત્યારે આપણને દરેક સ્થિતિ છે સરખી લાગે છે. અહીંયા એ ઉદાહરણ લાગુ પડે છે, બાકી એ વસ્તુ માયાવાદી છે. ક્યારે એવું નથી. ઘણા લોકો મને એમ કહેતા હોય છે કે આપણું 100 વર્ષનું આયુષ્ય હતું તો 25 વર્ષ આપણને બળદના મળ્યા, 25 વર્ષ આપણને આના મળ્યા. એ બધી વસ્તુ છે માયાવાદની છે, એ છે જ નહીં, બરાબર. ભગવાને આપણને 100 વર્ષનું આયુષ્ય આપેલું છે, એવું છે, એવું હતું જ નહીં કાંઈ. હવે ભગવાન એમ કહે છે કે હું જ તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું.
હવે અહીંયા બ્રહ્મપદ આવ્યું ને એટલે ઘણા લોકો બ્રહ્મપદ એટલે શું સમજે છે, જે ભગવાનમાંથી આપણને ખબર છે કે બ્રહ્મ એટલે શું છે કે ભગવાનમાંથી નીકળતું તેજ છે. તો એ તેજ છે એ પણ શું કે છે, ભગવાન કે છે હું જ છું. ક્યારેય આ શ્લોક ઉપરથી જે લોકો નિરાકારવાદી હોય એ લોકોને માટે આ શ્લોક ખૂબ સમજવો જરૂરી છે. જે નિરાકારવાદી આ શ્લોક સમજી લે એ સમજી લે કે ભગવાન એમ કે છે કે હું છે ને હું પોતે જ આ જે નિર્વિશેષ બ્રહ્મ છું એ હું પોતે જ છું, બરાબર. એને હું જ આશ્રય આપું છું. ક્યારે એવું નથી કે જે આ બ્રહ્મ છે એ અલગ સ્થિતિ છે. ભગવાનમાંથી જે તેજ નીકળે છે એ જ બ્રહ્મ છે, બરાબર. અને અંતિમ સુખ છે એ એની સ્થિતિ છે ત્યાં સુધી ભગવાન કે છે સનાતન છે, એ ક્યારે એનું કોઈ અંત નથી, એ અવિનાશી છે, એટલે એનું ક્યારે એનું મૃત્યુ નથી. એટલા માટે ભગવાન એમ કે છે કે એની સ્વાભાવિક સ્થિતિ થશે. સાચું સુખ છે એ આપણને ભગવાને આગળ પણ સમજાવી દીધું. ક્યારે ભગવાન કે છે સાચું સુખ મળશે, યાદ છે શ્લોક તમને? સાચું સુખની પ્રાપ્તિ ક્યારે થશે? ભોક્તારામ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદ સર્વભૂતાનામ જ્ઞાતાનામ શાંતિ મુચ્છતિ. આ શ્લોકમાં ભગવાન સમજાવે છે કે સાચું સુખ, સાચી શાંતિ ક્યારે મળે છે કે જ્યારે આપણે ભગવાનને ફક્ત ને ફક્ત જ્યારે ભગવાનને સર્વશ્રેષ્ઠ માની લેશું, ભગવાનને નિયંતા માની લેશું, ત્યારે જ આપણે છે આ દરેક વસ્તુ છે આપણે સમજી શકીશું. તો આ આપણો અધ્યાયનો સારાંશ થયો. હરે કૃષ્ણ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શિલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ ગીતા ભાગવતમ ચૈતન્ય ચૈતામૃત રામાયણ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આજે સન્ડે છે અને સન્ડેમાં તમે બધા, હરે કૃષ્ણ, સન્ડેમાં તમે બધા આજે ભેગા થયા અને ખરેખર સન્ડે ખરેખર આમ જોવા જઈએ તો બધાને આમ છે ને સન્ડે એટલે પ્રભુપાદાની છે ને માયાનો દિવસ કે છે. શા માટે કે આજે બધા આખું જેને કહેવાય ને કે આખું અઠવાડિયું આપણે બધું કામ ધંધો કર્યો એટલે આજે એમ કે રિલેક્સ થવા માટે આપણે શું કરતા હોઈએ છીએ, તો આપણને એવું હોય છે રિલેક્સ થવું એટલે શું કે ફરવું હરવું, હોટલ જવું, પિક્ચર જોવું. આજે આજનો દિવસ છે, બરાબર ને. છતાં તમે બધા આજે આટલા બધા હાજર રહ્યા તો ખરેખર તમારા બધામાં જેને કહેવાય ઉત્કંઠા છે, ભગવદ ગીતા સમજવાની શીખવાની ઉત્કંઠા છે, એટલા માટે તમે બધા રહ્યા છો. તો ખરેખર તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.